नामिति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण, जय श्री कृष्ण सर्वेने। ચાલો આજે આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 6, છઠ્ઠો અધ્યાય, જેનું નામ છે ધ્યાન યોગ. હવે આપણે જોઈએ દરેક અધ્યાયમાં છેલ્લે યોગ વર્ડ આવે છે. યોગ એટલે શું? યોગ એટલે મિલાપ, એટલે કે મિલન. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનનું મિલાપ થયો અને એ દ્વારા જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આખી આપણે ભગવદ ગીતા કહી, એટલે કે બંનેના મિલન રૂપી આપણે સંવાદ રૂપી આપણે બધા અધ્યાય આપણે અહીંયા મેળવીએ છીએ અને એ રીતે આપણે યોગ કહીએ. હવે યોગ એટલે કે આપણે શું અહીંયા ધ્યાન યોગ, એટલે કે આપણે ધ્યાન યોગ શેનું કરવાનું, એટલે કે આપણે ભગવાનનું ધ્યાન ધરવાનું, ભગવાનનું ચિંતન કરવાનું, ભગવાનનું આપણે સ્તુતિ કરવાની અને એવી રીતે આપણે ભગવાનની સાથે આપણે પોતાની જાતને મેળવવાનું. ત્યારે કહી શકીએ કે આપણે જે ધ્યાન કરીએ છીએ એ ધ્યાનના ફળ સ્વરૂપે આપણને ભગવાનની સાથે આપણો મિલાપ થાય છે, એટલે કે ભગવાનની સાથે આપણો યોગ થાય છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનનો યોગ હતો, બંનેનું મિલન હતું, મિલાપ હતો, એવી રીતે આપણે જ્યારે ધ્યાન કરીએ અને ભગવાનની સ્તુતિ કરીએ, ભગવાનનું આપણે તપસ્યા કરીએ, તો આપણે જ્યારે ભગવાનની સાથે આપણું મિલન થાય. એ રીતે આપણે આ ધ્યાન યોગ આપણે છઠ્ઠો અધ્યાય જાણશું. હવે આપણે અધ્યાય શરૂ કરતા પહેલા આપણે નાનકડી વાત જાણી લઈએ કે આપણા આજે કલયુગમાં પ્રેક્ટિકલી ધ્યાન યોગ છે ને બહુ ઓછો પ્રચલિત છે, કારણ કે એ બહુ જ કઠિન છે. ઇવન આ અધ્યાયમાં બી આપણે જાણશું કે અર્જુને પોતે કીધેલું છે કે મનને વશમાં કરવું અને આટલો કઠિન યોગ કરવો એ બહુ જ અવ્યવહારુ લાગે છે, એટલે પ્રેક્ટિકલી આમ ઇમ્પોસિબલ જેવું લાગે છે, એમ અર્જુન કહે છે. હવે અર્જુન જેવા મહારથીને જો એવું લાગતું હોય તો પછી આપણી તો અવસ્થા શું? અને એ પણ જ્યારે અર્જુન એ યુગમાં હતો ત્યારે એને એવું લાગતું હતું, તો આજે તો કલયુગમાં તો આપણે મનને કંટ્રોલમાં કરવું કેટલું અઘરું છે. આપણે એક જાતનું કહી શકીએ કે આપણે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ કંટ્રોલ, આપણે નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જેવું આપણે કહી શકીએ. તો જસ્ટ જેમ કે આપણે બધા આપણે ગીતાના આપણે 18 અધ્યાય કવર કરીએ છીએ, તો આપણે આ અધ્યાયને બી કવર કરવો જરૂરી છે. પણ આજે પ્રેક્ટિકલી જોવા જશું તો આની એપ્લિકેબિલિટી બહુ ઓછી છે. હવે આનું ઓલ્ટરનેટિવ સોલ્યુશન શું છે એ પણ આપણે અધ્યાયના અંતમાં જોશું. પહેલા આપણે અધ્યાય કમ્પ્લીટ કરી લઈએ. તો હવે આપણે જોશું કે આ ધ્યાન યોગમાં આપણે અષ્ટાંગ યોગ વિશે જાણશું. અષ્ટાંગ યોગ એટલે શું? અષ્ટાંગ યોગ એટલે અષ્ટ અને અંગ, એ બેને આપણે જોડીએ, બેની સંધિ થાય એટલે અષ્ટાંગ આવે. અને યોગ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સાથેનું આપણું મિલાન અથવા મિલાપ. તો એવી રીતે જ્યારે આપણે આ રીતે ધ્યાન ધરીએ, ભગવાનની આપણે તપસ્યા કરીએ, ભગવાનની સ્તુતિ કરીએ, ત્યારે જઈને આપણું ભગવાનની સાથે મિલન થાય. તો હવે આ 8 અંગ કેવી રીતે? આ 8 અંગને આપણે બે રીતે સમજી શકીએ. સૌ પ્રથમ તો આપણે શરીર, આપણું શરીર છે ને 8 જગ્યાએથી ફોલ્ડ થાય. સૌ પ્રથમ આપણે ગરદનથી આપણે ફોલ્ડ કરી શકીએ, પછી આપણે આપણા ખંધાથી એટલે કે શોલ્ડરથી આપણે શરીરને ફોલ્ડ કરી શકીએ, હાથને આપણે આમ કરી શકીએ. પછી આવે છે આપણી કોણીથી આપણે હાથને ફોલ્ડ કરી શકીએ. ચોથું આવે છે આપણું કાંડું, આપણે કાંડાથી આપણે હાથને હલાવી શકીએ. અને પાંચમું આવે છે આપણા બધા આંગળા. 5 થઈ ગયા. અને છઠ્ઠું પછી આવે છે આપણે નીચેના ભાગમાં જઈએ તો આપણે કમરનો ભાગ, એટલે કમરથી આપણે શરીરને ફોલ્ડ કરી શકીએ, એ 6. પછી 7મું આવે છે આપણે ઘૂંટણ, એટલે કે ઘૂંટણથી આપણે પગને ફોલ્ડ કરી શકીએ. અને 8મું છેલ્લું આવે છે આપણી એન્કલ, એટલે કે પગની પાની, એટલે કે ત્યાંથી આપણે પગને ફોલ્ડ કરી શકીએ. તો 8 રીતે આપણે આપણા શરીરને આપણે ફોલ્ડ કરી શકીએ છીએ. આના સિવાય આપણે જોશું તો બીજે ક્યાંયથી આપણે આપણા શરીરને ફોલ્ડ નથી કરી શકતા. હવે અષ્ટાંગ યોગના સંદર્ભમાં બીજો મિનિંગ એ પણ થાય છે કે ભાઈ આ અષ્ટાંગ એટલે કે આને 8 પ્રોસેસ છે. હવે 8 પ્રોસેસ આપણે એક એક કરીને જાણશું કે કઈ 8 પ્રોસેસ છે. ભગવાન શ્રી કૃષ્ણ બી આ 8 પ્રોસેસ સરસ રીતે સમજાવે છે. તો સૌથી પહેલા આપણે સમજી લઈએ કે 8 પ્રોસેસ શું છે. સૌથી પહેલા શરૂ થાય છે યમથી. યમ એટલે કે બધે આપણા બાહ્ય શિસ્ત, એટલે કે આપણે એક્સટર્નલ ડિસિપ્લિન, આપણે કેવી રીતે બેસવું જોઈએ, શું કરવું જોઈએ, એ બધું આપણે યમ.
પછી આવે છે નિયમ, એટલે કે આંતરિક નિયમ, આપણે કેવી રીતે આપણે બેસીને આપણે ભગવાનની સ્તુતિ પ્રાર્થના કરવી જોઈએ એ બધું. ત્યાર પછી આવે છે આસન, એટલે કે મુદ્રામાં, કેવી મુદ્રામાં આપણે બેસવું જોઈએ, આસન કેટલું ઊંચું નીચે હોવું જોઈએ એ બધું. પછી આવે છે પ્રાણાયામ, એટલે કે એવી રીતે આપણે આપણા શ્વાસ ઉપર કંટ્રોલ મેળવવો, અને આપણે પ્રાણાયામ કરીને આપણા શ્વાસ ઉપર કંટ્રોલ મેળવીને આપણે મન ઉપર બી કંટ્રોલ મેળવી શકીએ છીએ એ રીતે. અને પછી આવે છે પ્રત્યાહાર, જ્યારે પછી આપણે મન ઉપર કંટ્રોલ મેળવી લીધું હોય ત્યારે આપણે બધી ઇન્દ્રિયોને આપણે અને ઇન્દ્રિયોના વિષયોને આપણે ભૌતિક દુનિયાથી આપણે પાછા ખેંચી લઈએ, એના ઉપર પ્રભુત્વ મેળવી લઈએ અને આપણે એનાથી અળગા થઈ જઈએ છીએ. અને ત્યાર પછી એકચ્યુઅલ આપણે મેડિટેશન જેવું આપણે કહી શકીએ કે ભાઈ જ્યારે ભગવાનનું આપણે મિલન થવાનું હોય એ પ્રોસેસ આપણી શરૂ થાય છે. તો કે ભાઈ જ્યારે આપણે બધી ભૌતિક દુનિયાથી આપણી ઇન્દ્રિયોને પાછી ખેંચી લીધી, ત્યારે આપણે એકાગ્રતા, આપણા કન્સન્ટ્રેશન, ફોકસ કરી શકીએ છીએ. શેના ઉપર ફોકસ કરી શકીએ છીએ? તો કે આપણી આત્મા ઉપર આપણે ફોકસ કરી શકીએ છીએ. અને આ રીતે ધરણ પછી આવે છે 7મું અંગ, એટલે કે ધ્યાન. ત્યાર પછી આપણું જે ધ્યાન છે એ કમ્પ્લીટલી આપણું આત્માની સાથે એકાકૃત થઈ જાય છે. અને એવી રીતે પછી અંતિમ સ્થિતિ આપણે પામીએ છીએ સમાધિ, એટલે કે આપણે બંને એકત્વ આપણે મેળવી લઈએ છીએ. આપણું પોતાનું સ્વ જે છે, એટલે કે આત્મા જે છે, આપણી પરમાત્માની સાથે આપણે મિલન થઈ જાય છે. એ રીતે આપણે કહી શકીએ કે આ 8 સ્ટેજ જે છે, અલગ અલગ આપણે ધ્યાન કરવા બેસીએ તો આપણે એને સરસ રીતે જો ફોલો કરીએ તો જઈને અલ્ટિમેટલી આપણને લાસ્ટ જે છેલ્લી સમાધિની અવસ્થા છે એ આપણને પ્રાપ્ત થઈ શકે, એટલે કે સંગ અથવા સંકલન. સંકલન કોની સાથે? તો કે પરમાત્માની સાથે આપણું સંકલન થઈ જાય, જોડાણ થઈ જાય, આપણું મિલાન થઈ જાય, આપણને મેળ થઈ જાય અને યોગ થઈ જાય. એ રીતે આપણે આ 8 સ્ટેજ છે. હવે આપણે 8 સ્ટેપને આપણે શું છે એક એક રીતે આપણે પહેલા સમજશું. એની પહેલા શું છે કે ભગવાન શ્રી કૃષ્ણ શરૂ કરતા પહેલા કે છે કે ભાઈ 6ઠ્ઠા શ્લોકમાં જણાવે છે, જેણે મન પર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ છે. હવે આ ચીજને છે ને આપણે બહુ સરસ રીતે સમજવાની છે કે ભાઈ આજે આપણે આ ભૌતિક દુનિયામાં જે જીવીએ છીએ ત્યાં આપણે ઘણા બધા આપણે માનીએ છીએ કે આ મારો મિત્ર, આ મારો શત્રુ. પણ એકચ્યુઅલી વાસ્તવમાં ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે છે ને આપણો સૌથી મોટો સારો મિત્ર એ મન છે, અને સૌથી આપણો ખરાબમાં ખરાબ જો દુશ્મન હોય, જે આપણને પોતાને કોરી ખાઈ જાય અને આપણને પોતાને નષ્ટ કરે, આપણું ધનોત્પન્ન કરે, તો એ આપણું મન છે. આપણા મન જેવો મોટો શત્રુ કોઈ નથી, અને આપણા મન જેવો સરસ મિત્ર અથવા ઉત્તમ મિત્ર બી કોઈ નથી. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હવે આ કેવી રીતે, એ પણ ચાલો આપણે સમજીએ કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પહેલા તો આપણને કહી દીધું છે કે જેણે મન ઉપર વિજય મેળવ્યો છે, એટલે કે મન ઉપર જેણે કાબુ મેળવી લીધો હોય એના માટે મિત્ર છે. પણ જે નો હોય, એટલે કે નિષ્ફળ નીવડ્યો હોય, મન ઉપર કાબુ ન મેળવી શકે, તો એનો મન એનો સૌથી મોટો શત્રુ બની જાય છે. હવે આને પ્રેક્ટિકલ એસ્પેક્ટમાં આપણે થોડુંક સમજીએ. આ એક જસ્ટ પિક્ટોરિકલ રિપ્રેઝન્ટેશન છે કે આપણે માની લો આ આપણે છીએ, અને આ જમણી બાજુ આપણું મન છે. જો આપણે મનને આપણે આપણો નોકર બનાવી લીધો છે, આપણે એના ઉપર સ્વામિત્વ મેળવી લીધું છે, આપણે એના ઉપર પ્રભુત્વ મેળવી લીધું છે, તો મન આપણું મિત્ર બની જાય છે. અને જો એ આપણે ન કરવા શકીએ, આપણે એના ઉપર નિષ્ફળ જઈએ, તો મન આપણો માલિક થઈને બેસી જાય છે. અને મન તો માલિક જ્યારે બની જાય ત્યારે સમજી લેવાનું સર્વનાશ થવાનો જ છે. તો ડેફિનેટલી આ રીતે આપણે મનને આપણા માલિક બનવા દેવો જોઈએ નહીં, પણ આપણે મનના માલિક બનવાની કોશિશ દિન પ્રતિદિન કરતી રહેવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ પણ એ જ કહે છે કે આસ્તે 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 આપણે મનને કંટ્રોલમાં લાવી શકીએ છીએ. ઇમ્પોસિબલ નથી, આપણે ડિફિકલ્ટ છે પણ ઇમ્પોસિબલ નથી. હવે જોઈએ કે ભાઈ આપણે મનને જો આપણા કંટ્રોલમાં કરી લઈએ તો કેવી રીતે આપણો મિત્ર થઈ શકે, અને જો એને કંટ્રોલમાં ન રાખીએ તો કેવી રીતે આપણો સૌથી મોટો દુશ્મન છે. તો અહીંયા 2 ઉપમા આપેલી છે એના સંદર્ભમાં. અહીંયા જેમ કે છે આપણે કે મન અગ્નિ જેવું છે, એટલે કે ફાયર હોય, અગ્નિ હોય. હવે જેમ કે માની લો આપણે એ અગ્નિને આપણે કંટ્રોલમાં લઈ લઈએ, નિયંત્રિત કરી લઈએ અને એને કન્સન્ટ્રેટેડ કરી લઈએ, તો હવે જેમ અહીંયા આપણી સામે એક રોકેટનો ફોટો છે, તો રોકેટને આપણે જ્યારે ઉડાડીએ ત્યારે એની નીચેથી અગ્નિનો પુરવઠો જે ચાલે, અને એટલું ફોર્સફુલ હોય કે એ રોકેટને પૂરેપૂરો અંતરિક્ષમાં લઈ જાય. અને ઘણા બધા આપણે જેમ કે જોઈ શકીએ છીએ કે સેટેલાઇટ, આ તે બધા ઉપગ્રહો ને બધા ચાલે છે, જેના ઉપરથી આજની તારીખની ઘણી બધી ટેકનોલોજી ને બધું ચાલી શકે છે. તો આ રીતે આપણે કહી શકીએ કે આપણે એને મિત્ર બનાવી લીધો, અગ્નિને આપણે કન્સન્ટ્રેટ કર્યો, એનો પાવર રૂપી અને શક્તિ રૂપી આપણે એને યુઝ કર્યો. પણ જો હવે એવી જ રીતે ન હોય, અથવા તો આપણે એને
એને કંટ્રોલમાં ન રાખી શકીએ અથવા તો આઉટ ઓફ કંટ્રોલ થઈ જાય, તો જેમ કે આપણે જંગલમાં માની લો આગ લાગે, હવે જંગલમાં કોઈ આગ લગાડવા તો જાતું નથી, એના મેળે જ આગ લાગે છે. તો હવે જ્યારે આગ લાગે છે ત્યારે એને કાબુમાં કરવી કેટલી બધી મુશ્કેલ થાય છે, કેટલું બધું ધનોત સર્જે છે, કેટલી બધું આપણે જંગલો મોટા મોટા વિનાશ પામે છે અને આવી રીતે થાય છે. અને આજની તારીખમાં તો જે ગ્લોબલ વોર્મિંગ ને બધું ચાલ્યું છે, આપણે વારે ઘડીએ આપણને આવા ન્યૂઝ મળતા જ રહેતા હોય છે કે આ ફોરેસ્ટમાં આમ આગ લાગી ને આટલું નુકસાન થયું ને એવી રીતે. તો એવી જ રીતે પણ આપણા મનનું છે. જો આપણે એને કાબુમાં મેળવી લીધો અને આપણે નિયંત્રણ કરી લીધો અને શક્તિ રૂપે આપણે વાપરી, તો એના જેવો સારો મિત્ર કોઈ છે નહીં, આપણો પૂરો બેડો પાર કરી દે. અને જો આપણે મનને કાબુમાં ન રાખ્યો, એટલે કે આપણે ભૌતિક દુનિયાના મોહ, આકર્ષણ, રાગ, દ્વેષ, ક્રોધ બધામાં જ ફસાયેલા રહ્યા, મન જેમ આપણે ચાલે છે એ પ્રમાણે ચાલતું રહ્યું, તો પછી આપણું ધનોત્પત્તિ થવાનું નિશ્ચિત છે, એ પણ છે, કારણ કે એ જ આપણો સૌથી મોટો શત્રુ બનીને બેસે છે. હવે આના સંદર્ભમાં આપણે છે ને એક બે ચીજ સમજી લઈએ હજી. જેમ કે માની લો આપણે મનને આપણે 3 ચીજે કાબુમાં મેળવવાનું છે કે ભાઈ ભૌતિક દુનિયામાં 3 ચીજોના આપણને મોહ, આકર્ષણ ને બધું હોય છે. એક તો સૌથી પહેલા આપણને મનુષ્યનું આકર્ષણ હોય છે કે ભાઈ આને મળી લઉં, ઓનાને મળી લઉં, આ મળી જાય, ઓલો મળી જાય, એવી રીતે આની હારે વાત કરું, ઓરા હારે વાત કરું, એવી રીતે. પછી બીજું હોય છે આપણે કે ભાઈ જગ્યાનું, કે ભાઈ અહીંયા વયો જાઓ, આ વયો જાઓ, આ મને નથી ફાવતું, આ જાવ તો વધારે સારું રહેશે, અહીંયા મને આમ નથી, અહીંયા મને ઓલા નથી, આ નથી, એવી રીતે. અને ત્રીજું ચીજ આ બધી નિર્જીવ વસ્તુઓ જે છે, આ બધી વસ્તુઓ મેળવીને શું ફાયદો મળવાનો છે? આપણને કાંઈ નથી મળવાનું. જો આપણે 3 ચીજ ઉપર આપણે આસ્તે આસ્તે શનૈ આપણા જો મોહ અને આકર્ષણને બધા પાછા ખેંચતા રહીએ, અને સાથે સાથે આપણા જે ક્રોધ, કામ, રાગ, દ્વેષ ને બધું જે છે એના ઉપર પણ આપણે નિયંત્રણ મેળવતા જઈએ, તો આપણને બહુ સરસ રીતે આપણને કંટ્રોલ કરવું છે ને ઈઝી થઈ જાય છે. અને ડેફિનેટલી એના સાથે એક આપણે થોડું ટોપઅપ તરીકે એડ કરવાનું છે કે આપણો જે પોતાનો ઈગો જે છે, અહંકાર છે, એને સંપૂર્ણપણે આપણે નાશ કરવાનો છે. કે ભાઈ હું કઈ છું જ નહીં, જે છે એ બધું ભગવાન શ્રી કૃષ્ણ થકી જ છે બધું. તો જ્યારે આવી રીતે ભાવનાથી આપણે કરીએ, તો ડેફિનેટલી કંટ્રોલ થઈ જાય, નો થાય એવું જરાય નથી. કારણ કે આ બધી ચીજ છે ને ઘણા લોકોએ પ્રેક્ટિસ કરેલી છે. ઇવન હું મારા પોતાના એક્ઝામ્પલથી કહું ને, તો મનને કંટ્રોલ કરવું બહુ થોડું ઘણું આ રીતે કરીએ, તો ઘણું ખરું આપણે સફળ થઈ જઈએ છીએ અને ઘણો ફાયદો થાય છે આપણને. હવે બીજી ચીજ એ છે કે ભાઈ આજે જેમ કે આપણે કલયુગમાં રહીએ છીએ, જો આપણે મનને જો કંટ્રોલ ન રાખીએ, તો શું છે આપણને ઘણા બધા સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન ની બધા બી આવે છે. અને જેમ છે ને ઘણી બધી બીમારીઓ, આ બધાનો સૌથી પહેલું તો ટેન્શન આપણે લઈએ, સ્ટ્રેસ હોય, ડિપ્રેશન હોય, બધું આવે એટલે બધી બીમારીઓનું મૂળ કારણ ઈ જ. બધી અનેક પ્રકારની બીમારીઓ આપણને એ આકર્ષિત કરે. એમાં જેમ કે અહીંયા દાખલા તરીકે આપેલું છે બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, અલ્સર છે, એલ્ઝાઇમર છે, મેન્ટલ ડિસઓર્ડર છે, એવા ટાઈપના કેટલા બધા આપણે બીમારીઓ થઈ શકે છે. ઇવન હાર્ટ એટેક બી આમાં આવી જાય છે અને અલગ અલગ ટાઈપના આપણને બીમારીઓ થાય છે. તો ડેફિનેટલી આ બે ચીજ જો આપણે સમજી લઈએ, એક તો આપણા પોતાના જ્યાં સુધી આ શરીર છે, શરીરને સંભાળવા માટે બી આપણે મનને કંટ્રોલ કરવાનું છે, અને આપણી પ્રગતિ માટે, આધ્યાત્મિક પ્રગતિ માટે બી આપણે મનને કંટ્રોલ કરવાનું છે. તો આ બે ચીજ આપણે સમજી લઈએ અને આસ્તે આસ્તે મનને કંટ્રોલ કરતા જઈએ. એમ નથી કે ઓવરનાઇટ થવાનું છે, રાતોરાત નથી થવાનું કોઈ ચીજ, પણ આપણે આસ્તે આસ્તે પ્રગતિ કરવાની છે બસ. અને અમુક ટાઈમ પછી તો આવી જાય ને કે પછી આપણે એના જ ઉપર આપણે ફોકસ કરવું જોઈએ, પછી તો આ બધી ચીજનું કોઈ આપણને મહત્વ હોવું જ ન જોઈએ. તો આ રીતે જો આપણે કરીએ, તો ડેફિનેટલી આપણે પણ મનને કંટ્રોલ કરી શકીએ છીએ. હવે આપણે બધા જે 8 અંગ હતા એ આપણે સમજશું. લગભગ 33મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ આ આખો અષ્ટાંગ યોગ બહુ સરસ રીતે વર્ણવે છે. આપણે જસ્ટ આપણી જાણકારી ખાતર જાણી લઈએ, કારણ કે આને પ્રેક્ટિકલી એપ્લાય કરવી થોડી બહુ ડિફિકલ્ટ છે આપણે. તેમ છતાં બી કોઈ થોડું ઘણું મેડિટેશનમાં આગળ વધવા માંગતા હોય, તો એના માટે બી આ જાણકારી બહુ સહાયરૂપ થઈ શકશે. સૌ પહેલા આપણે યમ એટલે કે એક્સટર્નલ ડિસિપ્લિન. તેણે એકાંત જગ્યાએ એકલા રહેવું જોઈએ અને હંમેશા તેના મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ. હવે આજે કળિયુગમાં આપણને આવી એકલી જગ્યા ક્યાં મળવાની? કેવી રીતે? કંઈક ને કંઈક હોય, મોબાઈલ છે, આ છે, તે છે, બધું થવાનું જ છે. તો ડેફિનેટલી તો બી જેને કરવું હોય, એ આવી રીતે એકાંત જગ્યાએ જઈને એકલા રહેવું જોઈએ. જેમ પહેલાના લોકો બધા જંગલમાં ને બધામાં જઈને બધું ધ્યાન કરતા અને તપસ્યા કરતા અને બધું એવી રીતે. આજની તારીખમાં તો એવા જંગલ નથી, ત્યાં બી આપણને એન્ટ્રી ન મળે. ત્યાં તો ફ્રી એન્ટ્રી હતી, અત્યારે તો એના માટે આપણે જંગલમાં એન્ટ્રી લેવા માટે આપણે ટિકિટ નહીં કપાવવી પડે છે. પછી આવે છે નિયમ, એટલે કે આપણે ઇન્ટરનલ ડિસિપ્લિન, એટલે કે ખાવાની, સુવાની, કામ કરવાની અને મનોરંજનની આદતોમાં નિયંત્રણ રાખવું જોઈએ.
અહીંયા જસ્ટ ખાલી ભગવાને ટચ એન્ડ ગો જેવું કરે છે, પણ આપણે આગલા અધ્યાયમાં જોશું કે ભગવાન શ્રી કૃષ્ણ આ ત્રણેય ચીજ માટે આપણને કેવી રીતે આપણે બેલેન્સ લાઈફ જીવી એ પણ આપણને શીખવાડે છે. ખાવાની, સુવાની, એટલે કેટલું ખાવું જોઈએ, ઓછું ખાવું, વધારે ખાવું, કેટલા કલાકની નીંદર કરવી જોઈએ, કામ કરવાની બી, એટલે બહુ આપણે ઓવર ટાઈમ અને આખો દિવસમાં 12 થી 14 કલાક કામ કરીએ, બહુ પૈસા કમાવાની પાછળ જઈએ, તો આ બધું બી કોઈ મતલબ છે નહીં. એટલે આ બધી ચીજોમાં આપણે આપણું નિયંત્રણ રાખવું જોઈએ. અને અમુક સ્ટેજ પછી તો આપણે ડેફિનેટલી આપણો વધારે ને વધારે ટાઈમ આપણો આધ્યાત્મિક જર્ની માટે જ આપવો જોઈએ. જે પહેલાના આપણે હોઈ શકે ત્યારે ઓછો આપ્યો હોય, તો હવે પછી અમુક ઉંમર પછી આપણે જો એમાં જ આપીએ તો આપણે સરસ રીતે લાઈફ જીવી શકીએ છીએ. આપણે શું કરવું છે બધું ભેગું કરીને, ક્યાં લઈ જવાનું છે? કફનમાં તો કોઈ દી જેબ હોતું જ નથી, એમાં કોઈ પોકેટ હોતું જ નથી. પછી આવે છે આસન. એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કુશા ઘાસને જમીન પર મૂકો અને પછી તેને મૃગ ચર્મથી ઢાંકી દો. આ બેઠક ન ઘણી ઊંચી અથવા ખૂબ નીચી ન હોવી જોઈએ અને તે કોઈ પવિત્ર સ્થાન પર સ્થિત હોવી જોઈએ. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કામ કહે છે કે કોઈ બેઠક ઊંચી અથવા નીચી ન હોવી જોઈએ? કારણ કે જો બહુ ઊંચી હોય ને તો માણસને છે ને ઈગો આવી જાય, અથવા તો ઘમંડ આવી જાય, અથવા તો થોડું ઘણું અભિમાન આવી જાય કે હું આટલું આ પોઝિશન અથવા વર્ચસ્વ ધરાવું છું. અને જો થોડુંક નીચું હોય લેવલ કરતા, તો ભાઈ એનામાં નિમ્ન ભાવમાં આવી જાય, એટલે કે ઇન્ફિરિયરિટી કોમ્પ્લેક્સ આવી જાય. એટલે કે પોતાની હાઈટ અને પોતાના જે પ્રમાણે પગની સાઈઝ ને બધું હોય અને પોતે કેમ સરસ મજાનું કમ્ફર્ટેબલ પોઝિશન કરતો હોય એવી ટાઈપનું આસન લેવાનું. નોર્મલી આમાં આઈડિયલ સાઈઝ હોય છે 2 ઇંચથી લઈને 5 ઇંચ, ડિપેન્ડિંગ ઓન ધ પર્સન હાઈટ અને એના પગની લંબાઈ ને બધી કેટલી છે, કેવી રીતે હાથ પણ કેવી રીતે જે ટચ કરે છે એ પ્રમાણે. તો આ 2 થી 5 ઇંચનું આસન એ પ્રમાણે આઈડિયલ આસન કહી શકીએ આપણે. પછી યોગાભ્યાસ કરનાર યોગીએ પોતાનું શરીર, ગરદન અને માથાને સીધું રાખી અને નાકની આગલી ટોચ પર દ્રષ્ટિ એકાગ્ર કરવી જોઈએ. એટલે કે આપણી જે છે ને આ ત્રણેય ચીજ એક સિંગલ લાઈનમાં હોવી જોઈએ. શું કે આપણું શરીર નીચેનો ટ્રંક એટલે કે ગરદન નીચેનો ભાગ, પછી ગરદન અને ગરદનની ઉપરનો ભાગ એટલે માથું, એ ત્રણેય ચીજ એક જ લાઈનમાં હોવી જોઈએ. અને આપણે જે આંખ બંધ કરી અને આંખના ડોળાને જે છે અથવા આંખની જે કીકી છે એ આપણે આપણા નાકના ટેરવા ઉપર કન્સન્ટ્રેટ કરવાની છે, ફોકસ કરવાની છે. એને પણ ડોળાને આપણે ડાબી બાજુ જમણી બાજુ ક્યાંય ફેરવવાનું નથી. એવી રીતે જો એના ઉપર આપણે એકાગ્ર કરીએ તો આપણા માટે મેડિટેશન કરવું થોડુંક ઓર ઈઝી રહે. આ રીતે સંતુષ્ટ પરાજિત મન, એટલે કે પરાજિત મન એટલે કે આપણે મનને હવે પરાજિત કરવાનું છે. મનને જીતવાનું નથી, આપણે મનને જીતવા નથી દેવાનું, પણ આપણે જીતવાનું છે અને મનને પરાજિત કરવાનું છે. અને ભયથી મુક્ત, જાતીય જીવનથી સંપૂર્ણ, એટલે કે થોડું ઘણું આપણે ડેફિનેટલી આ સ્ટેજમાં જો પહોંચી ગયા હોય તો આપણે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. વ્યક્તિએ મારું ધ્યાન કરવું જોઈએ. પછી 29 શ્લોકમાં કે છે પ્રાણાયામ ઉપર આવે છે. બહારનો શ્વાસ અંદર આવતા અને અંદરનો શ્વાસ બહાર જતા રોકવાનો અભ્યાસ, આ રીતે સમાધિમાં લીન થવું જોઈએ. એટલે કે આજે થેન્ક્સ ટુ આપણે રામદેવ બાબાજી, ઘણા લોકો આજે પ્રાણાયામ લેવલ સુધી આપણે કરતા હશું એક્સરસાઇઝ, જે યોગાને આપણે જે કરીએ છીએ એ પ્રમાણે. તો હવે અહીંયા આપણે થોડુંક લઈ લઈએ કે આપણે જે આજની તારીખમાં જે બધા યોગા છે ને એ મોસ્ટલી આ 4 ચીજ સુધી જ લેવલ લિમિટેડ હોય છે. નામ ભલે યોગા આપી દીધું છે, પણ ઈ યોગા કમ્પ્લીટ નથી. કારણ કે ઈ યોગમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણની સાથે આપણો મિલાન નથી થતો, આપણો મિલાપ નથી થતો, પણ એ આપણને જસ્ટ ખાલી આપણું માઇન્ડને થોડું ઘણું કંટ્રોલ કરવા માટે, અથવા તો ઘણી બધી બીજી પ્રોસેસ માટે છે. કોઈ કહે છે કે ભાઈ વેટ લોસ માટે, કે કોઈ કહે છે કે ભાઈ મનની શાંતિ માટે, કે આમ અલગ અલગ ડિફરન્ટ રીતે કહી શકીએ કે લોકો યોગા ક્લાસીસ ને બધું ચલાવે છે, જે આજની તારીખમાં બહુ કોમર્શિયલાઇઝેશન ને બધું એ રીતે થઈ ગયું છે. એટલે લોકો આ 4 અંગ જ કવર કરે છે, પણ કમ્પ્લીટ યોગા એ લોકોનો છે જ નહીં. હવે આપણે જોશું કે અહીંયાથી પછી જે 5માંથી 8મા સ્ટેજ જે છે એ જ આપણે કહી શકીએ કે આપણે મેઇન યોગાનો મિનિંગ છે. આપણે જે પ્રત્યાહાર એટલે કે ભૌતિક અસ્તિત્વની સમાધિ. હવે આ લેવલમાં જ્યારે પ્રાણાયામ દ્વારા આપણે આપણા શ્વાસ ઉપર કંટ્રોલ મેળવી લીધો હોય, ત્યારે શ્વાસ ઉપર કંટ્રોલ મેળવી પછી આપણી બધી ઇન્દ્રિયો અને ઇન્દ્રિયો વિષયો આપણા કાબુમાં આવી જાય, આપણા વશમાં આવી જાય અને ભૌતિક દુનિયાથી અળગી થઈ જાય. એટલે પછી એને કઈ મતલબ હોય નહીં. પછી આવે છે ધરણ. જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા આપણા માનસિક કાર્યકલાપોને વશમાં કરી લે છે અને અધ્યાત્મ સ્થિર થઈ જાય છે, અર્થાત સમસ્ત ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિર થયેલ ગણાય છે. એટલે કે આ લેવલ સુધી આપણે પહોંચીએ ત્યારે આપણે કહી શકીએ કે આપણે ભગવાન શ્રી કૃષ્ણના આપણે દરવાજા સુધી પહોંચી ગયા છીએ. હવે આપણે નોક કરવાની જરૂર છે કે ભાઈ હવે હું આપણું ધ્યાન ધરું છું અને આપ મને દર્શન આપો, એવી રીતે. એટલે આ 6ઠ્ઠી સ્ટેજ સુધી આપણે જો પહોંચીએ તો થોડું ઘણું આપણે કહી શકીએ, કારણ કે હજી 2 સ્ટેજ બાકી છે. આપણે પછી આવે છે ધ્યાન, કે જે પ્રકારે વાયુ રહિત. હવે આ સ્ટેજમાં જો પહોંચી ગયા હોય તો ભગવાન શ્રી કૃષ્ણને કમ્પેરિઝન કરે છે એક સ્થિતિ સાથે, કે એ આપણે કમ્પેરિઝન બી સરસ રીતે સમજી લઈએ. જે પ્રકારે વાયુ રહિત સ્થાનમાં દીપક હાલતો ડલતો નથી, એ જ રીતે યોગીનું મન વશમાં હોય છે. તે આત્મ તત્વના ધ્યાનમાં સદૈવ સ્થિર હોય છે.
હવે તો ત્યાંથી એને હલવા ડોલવાનો કોઈ સવાલ જ નથી, એકદમ બેલેન્સ માઇન્ડમાં ત્યાં પહોંચી ગયો છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ અને આવા માણસની કમ્પેરિઝન એની સાથે કરે છે, તો કે આપણે એક વાયુ રહી આપણે સમજીએ, આપણે એક માની લો એક બંધ દરવાજો રૂમ વાળો હોલ હોય, એમાં બધી બારીઓ ને બધું બંધ હોય, રૂમનો દરવાજો બધું બંધ હોય. હવે એની અંદર વાયુ છે, પણ શું વાયુ એટલું મુવમેન્ટ નથી થતું, એટલે કે જોરથી પવન આવતો જતો નથી, બારીમાંથી પવન આવતો જતો નથી, કાંઈ નથી. હવે એવી સ્થિતિમાં જો આપણે એક મીણબત્તી જલાવીએ, હવે મીણબત્તી જલાવીએ તો એની ઉપરમાં જે એની ફ્લેમ હોય અથવા તો જે એની અગ્નિ હોય, એ એકદમ સ્ટ્રેટ હોય, ઈ પણ ક્યાંય હાલે ડોલે નહીં. અને ઈ અગ્નિની ઉપર છે ને એક પછી કાળી ધુમાડાની લાઈન નીકળે. હવે ઈ લાઈન બી છે ને એટલી સ્ટ્રેટ હોય ને, તમે આપણે સ્કેલ બી રાખો ને તો સ્કેલ બી કદાચ ક્યારેક હોઈ શકે, કોઈ ડિફેક્ટિવ સ્કેલ હોય તો આગળ તૂટી હોય, પણ ઈ જે લાઈન જાતી હોય કાળા ધુમાડાની લાઈન, એકદમ પરફેક્ટ સ્ટ્રેટ લાઈન ફોરવર્ડ કરતું, સેમ ફ્રેમ કરતું હોય. તો એ રીતે ત્યારે છે ને એને અગ્નિ અને એની ઉપરની ધુમાડાની એની ફ્લેમ બધું આપણે એકદમ સ્ટ્રેટ લાઈનમાં હોય. એની સાથે ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેર કરે છે, જ્યારે વાયુ રહી સ્થાનમાં દીપક હલતો ડલતો નથી, એટલે કે એની અગ્નિ બી હલતી ડુલતી નથી, અને એની ઉપરની જે આપણે કાળી જે ધુમાડા નીકળે છે એ પણ હલતા ડુલતા નથી. એવી ટાઈપની એની મનસ્થિતિ હોય છે એ માણસની, એટલે કે જ્યારે એનું મન પૂરેપૂરું વશમાં આવી ગયું હોય છે અને ટોટલી આત્મત્વના સદયમાં સ્થિર થયેલો હોય છે. એને બહારની ભૌતિક દુનિયા સાથે કાંઈ મતલબ નથી, કોઈ કાંઈ એને ટચ બી નથી કરી શકતું, કાંઈ નથી કરી શકતું. આપણે અહીંયા જસ્ટ એક ફોટો રૂપે છે કે ભાઈ આ માણસ આવી રીતે સ્થિતિમાં છે, અને એના શરીર ઉપર કીડીઓ ને આ ને તે ને બધા બી આવી જાય છે, તો એને કઈ થતું નથી. ઇવન આપણે જયારે ઓપરેશન થતું હોય છે ત્યારે આપણે મોરલેસ આ સ્થિતિમાં આપણે હોઈએ છીએ. અને ઘણી વાર લોકો તો શું કે ભાઈ એનેસ્થેસિયા આપવાની કે ના પાડે, અને એને એટલો મેડિટેશન ઉપર પોતાનો કંટ્રોલ હોય કે એ ઓટોમેટિકલી આપણે એનેસ્થેસિયા આપો કે ન આપો એ આ સ્ટેજમાં વયા જાય અને એનું ઓપરેશન થઈ જાય અને ખબર ન પડે. આ રીતે આપણે પણ આજની તારીખમાં એ બહુ ઓછું જોવા મળે છે, પણ ડેફિનેટલી આપણે જો શાસ્ત્રની બધા વાંચીએ તો આમાં એક બે આવા દ્રષ્ટાંત છે બી, કે એ લોકોનું ઓપન બાયપાસ સર્જરી બી જસ્ટ આ મેડિટેશન લેવલમાં પહોંચીને થયું હતું, નહીં કે બી એનેસ્થેસિયા આપીને. પછી આવે છે લાસ્ટ સ્ટેજ, કે યોગી મોટામાં મોટી મુશ્કેલીઓમાં પણ વિચલિત થતો નથી. આ સ્થિતિ નિસંદેહ ભૌતિક સંસારને કારણે ઉત્પન્ન થવાવાળા સમસ્ત દુઃખોથી વાસ્તવિક મુક્તિ છે. એટલે કે હવે આ બધા ચીજથી એને કઈ મતલબ નથી, અને ડેફિનેટલી એકદમ સ્થિર થયેલો છે, અને બધી કોઈ જાતની એને આપણે કઈ મતલબ રહેતો નથી. એ પ્રમાણે એમાં સરસ રીતે એ ભગવાનની સાથેનો યોગ થાય છે, મિલન થાય છે. તો આપણે 8 અંગ સમજી ગયા. હવે જોઈએ આપણે કે ભાઈ આ લગભગ 33મા શ્લોક સુધી કવર થાય છે. હજી બાકીના 10 શ્લોકમાં બી ભગવાન શ્રી કૃષ્ણ અષ્ટાંગ યોગ જ કવર કરે છે, પણ આપણે મુખ્ય બધા લઈ લીધા આપણે. હવે આ બધું સાંભળ્યા પછી હવે અર્જુનનો પ્રશ્ન આવે છે, કે જે આપણા માટે બી રિલેવન્ટ છે. આપણે પણ એ જ પ્રશ્ન કરીએ, કોઈ બી હોય તો. શું પ્રશ્ન છે? તો ભાઈ હે કૃષ્ણ, કારણ કે મન ચંચળ, અસ્થિર, ઉચ્છૃંખલ, દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે. અંતે મને એને વશમાં કરવું એ વાયુને વશમાં કરવા કરતા પણ વધારે અઘરું લાગે છે. હવે અર્જુન જેવો મહારથી અને આટલો મોટો ક્ષત્રિય કે ભાઈ જેને આપણે કહી શકીએ કે ભાઈ જયારે પોતે ગુરુકુલમાં હતો અને ગુરુ દ્રોણાચાર્ય એને કહે છે કે ભાઈ તને ઝાડ ઉપર કોણ દેખાય છે, શું દેખાય છે? જ્યારે ગુરુ દ્રોણાચાર્ય કીધું હતું કે એની આંખને આપણે લક્ષ્યમાં રાખીને એને છેદવાની છે, ત્યારે અર્જુન કહે છે કે મને આખા ઝાડ ઉપર પક્ષીની આંખ સિવાય બીજું કાંઈ નથી દેખાતું. આટલું કન્સન્ટ્રેશન અને ફોકસ લેવલ એનું હાઈ હતું, અને ડેફિનેટલી એકાંત જીવન બી જીવી શકતો હતો, કારણ કે ઓલરેડી 12 વર્ષ વનવાસ ભોગીને આવ્યો હતો. ઉલટાની 12 વર્ષમાં તો એને સરસ મજાની ટ્રેનિંગ ને બી બધું મળી ગયું હોય કે વનમાં કેવી રીતે રહેવું ને બધું. તેમ છતાં બી જયારે આ ભગવદ્ ગીતા સાંભળે છે મહાભારતના યુદ્ધ વખતે, ત્યારે પોતે કહે છે કે ભાઈ વશમાં કરવું વધારે છે. અને એને જ પછી પોતાની યુવાવસ્થામાં બી દ્રૌપદી સ્વયંવરમાં ગયો હતો. ઇવન ભલે પોતે જંગલમાં વનવાસ ભોગવતો હતો ત્યારે બી જાય છે. દેટ મીન્સ વિચારો કે એનું કન્સન્ટ્રેશન ફોકસ લેવલ કેટલું હાઈ હશે, કે વિધાઉટ પ્રેક્ટિસ કર્યા બી જંગલમાં તો કઈ એટલો પ્રેક્ટિસ નહીં કરતો હશે કે ભાઈ ચાલો હવે સ્વયંવર થવાનો છે, હું થોડા ઘણા એક્ઝામની પ્રિપેરેશન પહેલા પ્રેક્ટિસ કરી લઉં, પછી સ્વયંવરમાં જાઉં ને કરું. વિધાઉટ પ્રિપેરેશન આપણે કહી શકીએ ત્યાં ગયો અને એને માછલીની આંખ વીંધી અને દ્રૌપદીની સાથે સ્વયંવર રચ્યો. હવે આ માણસ જયારે આવે કે તે કહી શકે કે ભાઈ, અને પ્લસ એની પાસે શું છે કે ભાઈ શું કમ્પેરિઝન વાપરે છે કે ભાઈ વાયુને વશમાં કરવો
પણ અઘરું છે. એટલે કે એની પાસે એવા શસ્ત્ર ને એવી વિદ્યા ને એવું જ્ઞાન હતું કે એ પવનને અથવા વાયુને બી વશમાં કરી શકતો હતો અથવા એને પણ રોકી શકતો હતો. અને એ પોતે કહે છે કે ભાઈ મનને વશમાં કરવું એના કરતા પણ વધારે અઘરું છે. તો હવે ડેફિનેટલી આ પ્રશ્ન આપણો બી છે અને પર્ટિક્યુલરલી આ કલયુગમાં તો ડેફિનેટલી મન આપણું એટલું ઉચ્છ્રાંખલ ને બધું જે છે ને કઈ ને ઓલું આપણે એક સ્લાઇડ જોઈ હતી ને કે આપણે 5 ઇન્દ્રિયો છે, 5 ઇન્દ્રિયોના ઘોડા છે, જે લગામ લગાવવાનું છે આપણે મન, તો એ બધા દ્વારા જે દોરડા જે છે ને બધા લૂઝ છૂટેલા છે, જ્યાં જાય ત્યાં તેમ તેમ જાય છે. બસ ત્યારે બી આપણે કહેવત યાદ કરી રીતે આપણે ખ્યાલ હોય તો કદાચ કે ભાઈ ગાય અને મન દોરો ત્યાં જાય. તો ડેફિનેટલી હવે ભગવાન શ્રી કૃષ્ણ પણ એનું સોલ્યુશન બતાવે છે અને 35મા શ્લોકમાં કહે છે, ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે મા ભાવ કુંતી પુત્ર, નિસંદેહ ચંચળ મનને વશ કરવું તે અત્યંત અઘરું છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ એડમિટ કરે છે કે હા, વિધાઉટ એની ડાઉટ જે ચંચળ મન છે એને વશમાં કરવું બહુ અઘરું છે, પરંતુ સાથે સાથે સોલ્યુશન બી બતાવે છે. કોઈ ચીજ એવી નથી કે ભગવાન શ્રી કૃષ્ણ સોલ્યુશન ન બતાવ્યું હોય, કન્ફ્યુઝન ડાઉટ ક્લિયર ન કર્યું હોય. સંપૂર્ણ જ્ઞાન આપણને ભગવદ્ ગીતામાંથી મળે છે. કોઈ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ બાકી જ નથી રાખી, આપણે કહીએ ને આપણી લાઈફ માટે. પરંતુ યથા યોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. અહીંયા બે ચીજ ભગવાન શ્રી કૃષ્ણ સોલ્યુશન બતાવે છે. સૌથી પહેલા કે છે કે યથા યોગ્ય અભ્યાસ, એટલે કે પરફેક્ટ પ્રેક્ટિસ, એટલે કે છે ને કે પ્રેક્ટિસ મેક્સ ધ પરફેક્શન. એટલે કે એવી રીતે જો આપણે કન્ટિન્યુઅસ આપણો યથા યોગ્ય રીતે આપણે અભ્યાસ કરતા જ રહીએ, પ્રેક્ટિસ કરતા જ રહીએ, મનને વાળવાની, મનને રોકવાની, મનને કંટ્રોલમાં રાખવાની, મનને નિયંત્રણમાં રાખવાની, મનને વશમાં રાખવાની, મન ઉપર પ્રભુત્વ મેળવવાનું, મન ઉપર સ્વામિત્વ મેળવવાનું, જો કન્ટિન્યુઅસ આપણે પ્રયાસ કરતા જ રહીએ તો આપણું મન ડેફિનેટલી કંટ્રોલમાં આવવાનું ને આવવાનું જ છે. અને બીજું ઓપ્શન બતાડે છે કે વૈરાગ્ય દ્વારા ડેફિનેટલી આપણે આ બધી ભૌતિક દુનિયાના જે બધા મોહ આકર્ષણ બધા જે છે એના તરફથી બી આપણે મનને આસ્તે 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 શનિ શનિ કરીને પાછું વાળવાનું છે. હવે આમાં એક છે ને આપણે બહુ સરસ મજાનો દ્રષ્ટાંત આપું કે માની લો આપણે કોઈ આપણી ઘરે મહેમાન આવ્યું હોય. હવે એ મહેમાન જે છે બહુ વાતોડિયું અને બહુ પંચાયતીયું ને બધું મહેમાન છે. હવે આપણને ખબર છે કે ભાઈ આ જલ્દી સરકવાનો નથી. તો માની લો પહેલે દિવસે આવ્યો, આપણે એની ગણતરી હોય કે ભાઈ કલાક બેસવું છે, પણ આપણે એને 15 મિનિટમાં ઘટાવી દીધું. પાછો બીજે દિવસે આવ્યો, પાછો એ ગણતરીથી આવ્યો અને ત્યારે તો આપણે 15 મિનિટ 10 મિનિટમાં એને આપણે રવાના કરી દીધો, કંઈક ને કંઈક બહાનું નામ કરીને. ત્રીજે દિવસે પાછો આવ્યો ત્યારે આપણે 5 મિનિટમાં જ એને રવાના કરી દીધો. હવે એ માણસ બી છે ને ચોથે દિવસે પછી આવવાનું ભૂલી જશે અને આવશે ને તો બી પોતે સમજી ગયો હશે કે આ માણસ મને 5 મિનિટથી વધારે આપવાનો નથી, મારે અહીંયા પંચાયત કરવાથી કંઈક મતલબ છે નહીં, તો એ પણ એના પ્રમાણે નીકળી જશે. તો આવી જ રીતે મનનું છે. મનના આપણે છે ને આપણે સાગરની જેમ મોજા આવવાના ને આવવાના ને આવવાના જ છે, એને આપણે રોકી નથી શકવાના. પણ જેવી રીતે આપણે જો આપણે એને આપણે એકવાર આમ ઠીક છે અને સાંભળી લીધું, કરી લીધું, બધું કરી લીધું અને 5-5 મિનિટમાં જો આપણે રવાના કરતા ગયા તો પછી મનની બી હિંમત નહીં થાય કે હવે બીજે દિવસે પાછો આપણે ઘરે આવીને કલાકભર પંચાયત કરવા બેસે કે બધું કરે. તો આપણે બી મનને આપણે બધા ઇન્દ્રિય વિષયોમાંથી આ રીતે આપણે પાછું જ ખેંચવાનું છે, પાછું જ ખેંચવાનું છે, પાછું જ ખેંચવાનું છે. તો આ રીતે આપણે બે રીતે આપણે મનને કંટ્રોલમાં કરી શકીએ છીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી આ સાંભળ્યા પછી અર્જુનના મનમાં એક પ્રશ્ન થાય છે. 37મા શ્લોકમાં પૂછે કે જે વ્યક્તિ યોગમાં સફળતા પ્રાપ્ત કરવામાં નિષ્ફળ જાય છે તેનું સ્થાન શું છે? એટલે કે માની લો કોઈ એવો માણસ હોય કે જે આ યોગનો અભ્યાસ કરતો હોય, અષ્ટાંગ યોગ દ્વારા ભગવાનની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરતો હોય અને એ અમુક લેવલ સુધી માની લો પ્રયત્ન કર્યા, શરૂ કર્યા પછી ત્યાંથી વિચલિત થાય અથવા તો ત્યાંથી લપસી જાય અથવા તો ત્યાંથી એનું મન પાછું ભટકી જાય. તો એના માટે અર્જુન પૂછે છે કે આવા લોકોની સ્થિતિ શું? એના માટે અર્જુન એક કમ્પેરિઝન બી વાપરે છે. જેમ કે એક વાદળ, એક નાનકડું વાદળિયું હોય, માની લો એક મોટા વાદળાના સમૂહની સાથે એક છૂટું પડી ગયું હોય, વિખૂટી પડી ગયું હોય. હવે એ વાદળમાં છે ને એટલી કેપેસિટી ન હોય કે એ સારો એવો વરસાદ બી પાડી શકે અને બીજી બી હોય કે વાદળ બહુ નાની સાઈઝનું બધું હોય કે છાંયો બી આપી શકે. તો એવી રીતે આપણે કહી શકીએ કે એ વાદળની સ્થિતિ શું, કેવી રીતે? એવી જ રીતે અર્જુન કમ્પેરિઝન આપીને ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે આવા મનુષ્યની સ્થિતિ શું કે જે ઘણી ખરી પ્રોગ્રેસ કરી અને પછી ત્યાંથી લપસી ગયો અને વિચલિત થઈ ગયો અને પાછો ભટકી ગયો અને પાછો ભૌતિક દુનિયામાં લાગી ગયો. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ છે ને 2 શ્લોકમાં જવાબ આપે છે, કારણ કે 2 કેટેગરીમાં એવી સ્થિતિને ડિવાઈડ કરી દે છે. તો પેલા 41મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અસફળ યોગી, એટલે કે એના માટે શું છે ભગવાન શ્રી કૃષ્ણ અસફળ યોગી વર્ડ વાપર્યો છે.
હવે આમાં એક આપણે એક્ઝામ્પલ લઈએ. માની લો આપણે એક સ્કૂલમાં આપણને એક્ઝામ હોય. હવે એક્ઝામમાં માની લો પાસિંગ માર્ક 50% હોય અને આ માણસ છે 50% 49% સુધી ગયો અને પછી ત્યાંથી એ ફેલ થઈ ગયો અથવા વિચલિત થઈ ગયો અને પાછો ફરી ગયો. તો એ ડેફિનેટલી પાસ તો નથી થયો, ફેલ થયો. કે ભાઈ 50% એને જે પાસિંગ માર્ક છે એ પણ એને મેળવ્યા નથી, એટલા માટે અસફળ યોગી થયો. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આના લેટ મીન્સ કે 49% બી બેકાર નથી જવાના. એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. હવે 49% જેવી જે પાસિંગ માર્ક ન મેળવ્યા હોય પણ માની લો મેળવા તો 49%, તો એ લોકો પણ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેને થોડી ઘણી પ્રગતિ કરેલી છે, એટલે કે દ્વૈવ લોક અથવા સ્વર્ગ લોક અથવા થોડો ઘણા ઉચ્ચતર લોકમાં જાય છે. અને એ પ્રમાણે જે પ્રમાણે એને મહેનત કરેલી છે, જે 49% મેળવેલા છે, તો એ પ્રમાણે જેમ કે આપણે હોય ને પાસપોર્ટમાં આપણે કોઈ કન્ટ્રીમાં જઈએ તો એક વિઝાની વેલિડિટી હોય. એ વેલિડિટી પૂરી થાય એની પહેલા આપણે પાછું આપણા હોમ કન્ટ્રીમાં પાછું આવવું પડે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી એ ત્યાં સુખ ભોગવે છે અને બધું કરે છે. પછી જેમ એની વેલિડિટી કમ્પ્લીટ થઈ વિઝાની, ત્યારે સદાચારી લોકોમાં અથવા તો ગર્ભ શ્રીમંત લોકો એટલે ફરીથી પાછો આ દુનિયામાં આવે છે. અને ત્યારે કોના કુળમાં જન્મ લે છે? કે સદાચારી લોક અને ગર્ભમંત્રી, એટલે કે લોકોનું આચરણ ને બધું સારું હોય, સારું એવું જ્ઞાન હોય, સારું એવું આત્મજ્ઞાન ધરાવતા હોય, સારું એવું એ લોકોનું આપણે કહી શકીએ કે જીવન શૈલી હોય. અને ગર્ભ શ્રીમંત એટલે કે આપણે એને એમ લઈ શકીએ કે દ્રવ્ય રીતે બી છે. ગર્ભ શ્રીમંત બે રીતે આપણે લઈ શકીએ, એક તો ગુણવાન, જ્ઞાનવાન અને પ્લસ સાથે આપણે દ્રવ્યવાઇઝ. તો આ રીતે એવા કુળમાં જન્મ પામે છે અને ત્યાર પછી એની જર્ની પાછી ત્યાંથી જ 49% થી આગળ વધારે છે. અને બીજી કેટેગરી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે 42 લોકમાં અથવા તો જે દીર્ઘ યોગાભ્યાસ પછી અસફળ રહેતો, એટલે કે માની લો એ પાસ તો થઈ ગયો, એને 50% તો મિનિમમ જે હતા મેળવી લીધા અને થોડું ઘણું ઓર હજી પ્રગતિ કરી, માની લો 70, 80, 90% સુધી પહોંચી ગયો અને પછી ત્યાંથી લપસો, પછી ત્યાંથી ભટકો અને પછી ત્યાંથી વિચલિત થયો. તો એની સ્થિતિ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તે એવા અધ્યાત્મીવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. હવે આ કુળમાં જે જન્મ પામે છે એ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે લોકો પાસે અતિશય જ્ઞાનવાન એટલે કે કમ્પ્લીટ નોલેજ ઓલમોસ્ટ હોય છે. અને એ લોકો માટે પછી કહે છે ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો તે અત્યંત દુર્લભ છે. હવે આ ટાઈમમાં આપણે જોઈએ, જો એવા કોઈ અતિ જ્ઞાની આપણે માણસ હોય અથવા જે કુળ હોય એના અંડરમાં જો કોઈ આવો બાળક જન્મે, તો ડેફિનેટલી એવા એને ઘણા પુણ્ય ને એવું બધું કરેલું હોય અને સારી એવી પ્રગતિ કરેલી હોય પાછલા જન્મમાં, ત્યારે જઈને એમાં જન્મે. આનું એક આપણે દ્રષ્ટાંત રૂપે લઈ શકીએ છીએ, જેમ આપણે હવેલીમાં બાવાશ્રી ને બેટીશ્રી ને બધા હોય છે, તો આપણે એક રીતે એને સિમ્બોલિક રીતે કહી શકીએ. હું એનો જ કહેતો કે ઈ જ છે. એના સિવાય બી એવા ઘણા બધા એવા મોટા મોટા મહાપુરુષો, સંત ઋષિઓ, મુનિ ને બધા હોઈ શકે કે જેના કુળમાં જન્મ લઈ છીએ તો એ આપણે અત્યંત દુર્લભ જન્મ કહેવાય. અને ત્યાર પછી એની આધ્યાત્મિક જર્ની એ જ લેવલથી 70-80% જ્યાંથી વિચલિત થયો હોય ત્યાંથી ફરીથી પોતાની આગળ વધારી શકે છે. કારણ કે ત્યાં ટોટલી બધા જ્ઞાનથી સંપૂર્ણ હોય છે અને એ જ્ઞાન એને બાય બર્થ થોડું ઘણું ઓટોમેટિકલી મળી જ જાય છે. તો આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે 41માં 42 શ્લોકમાં કે ભાઈ જે આવી રીતે વિચલિત થયેલો હોય તો એની સ્થિતિ કેવી રીતે થાય. હવે આ બંને શ્લોક બી છે ને આપણે ઓલા સંદર્ભમાં બી લઈ શકીએ છીએ કે ભાઈ આપણી આગલા જન્મમાં આપણી ગતિ કેવી થાય છે. તો હવે ડેફિનેટલી આ જન્મમાં આપણે જેટલા આવા આધ્યાત્મિક કર્મને કર્યા હોય અને બને એટલા પ્રયાસ કરતા રહીએ તો આપણો આગલો જન્મ આપણે બટ ફોર શ્યોર આપણે થોડું ઘણું આપણે કહી શકીએ કે ભાઈ રિઝર્વ ટિકિટ આપણને મળી જાય. ભલે આપણને આગલા જન્મમાં હાઈ ક્લાસ ટિકિટ ન મળે પણ તો એક સારા એવા ઓલાની આપણને ટિકિટ મળી જાય. તો આ રીતે આપણે કહી શકીએ. હવે આવા એક મહાન યોગી હતા, નારદ મુનિનો આ ફોટો છે. અને પછી હવે ડેફિનેટલી અત્યાર સુધીમાં આપણે જોયું કે ભાઈ આપણે ઓલમોસ્ટ બધી ચીજ કવર કરી લીધી છે. સૌથી પહેલા આપણે 3જા અને 5મા અધ્યાયમાં આપણે કર્મયોગ જાણ્યો, કેવી રીતે કર્મયોગ કરવાનો, કેવી રીતે ભાવનાથી કર્મયોગ કરવાનો. ભગવાન શ્રી કૃષ્ણ કૃષ્ણમય ભાવના થઈને કર્મ, અકર્મ, વિકર્મ વિશે જાણ્યું આપણે. નિષ્કામ કર્મયોગ કેવી રીતે કરવો એ બધું જાણ્યું આપણે. પછી બીજા અને ચોથા અધ્યાયમાં આપણે આત્મજ્ઞાન વિશે જાણ્યું. ભગવાન શ્રી કૃષ્ણની ઉત્પત્તિ અથવા તો અવતરિત કેવી રીતે થાય છે એ આપણે જાણ્યું. ભગવાન શ્રી કૃષ્ણની દિવ્ય કાર્ય પ્રણાલી કેવી છે એ જાણ્યું. અને આ બે ચીજ સરસ રીતે જાણી લઈએ તો બી આપણા મુક્તિના દ્વાર ખુલી જાય છે, એ પણ આપણે જાણ્યું. પછી આપણે આ 6ઠા અધ્યાયમાં આપણે અષ્ટાંગ યોગ વિશે બી જાણી લીધું. હવે આ બધું ચીજ જાણ્યા પછી આપણે કરવાનું શું?
માની લો પહેલા અધ્યાયમાં તો આપણે ઠીક છે અર્જુનના પ્રશ્નો હતા. બીજા, ત્રીજા, ચોથા, પાંચમા અને છઠ્ઠા અધ્યાયમાં આપણે આ બધી ચીજ કવર કરી લીધી. આપણો જ્ઞાન યોગ કવર કરી લીધો, કર્મયોગ કવર કરી લીધો, અષ્ટાંગ યોગ એટલે કે ધ્યાન યોગ બી કવર કરી લીધો. હવે આ બધું જાણીને આપણે કરવાનું શું અલ્ટિમેટલી? આ બધું તો એક આપણે સાઈડ કરી દઈએ કે આપણે નોલેજ, માની લો આપણે ડિગ્રી મેળવી લીધી, બધું કરી લીધું. હવે માની લો કોઈ એક સીએ જણ પાસ થઈ ગયો. હવે સીએ પાસ થઈ ગયા પછી એને કરવાનું શું ભાઈ? હવે કાં તો એને પ્રેક્ટિસ કરવાની, કાં તો પછી એને જોબમાં જવાનું. હવે જેમ કે આવી રીતે આ બધી રીતે આપણે બધું જ્ઞાન મેળવી લીધું હોય અને પછી હવે આપણે કરવાનું શું છે? તો કોઈ ભક્તિ કરવાની છે. અને એ ભક્તિ આપણે માની લો આ જ્ઞાન યોગ અને કર્મયોગ કરીને આપણે એક એક સ્ટેપ બાય સ્ટેપ કરતા જઈએ અને પછી આપણે ભક્તિ યોગ ને બધું શરૂ કરવાનું જઈએ તો કદાચ એની વચ્ચે આપણે ક્યાંય ઉકલી બી જઈએ. કારણ કે મૃત્યુ તો ગમે ત્યારે આવી શકે, આપણે એનો ભરોસો તો છે નહીં. હવે આના માટે કોઈ શોર્ટકટ કે કોઈ હોય તો આપણે જાણવાની કોશિશ કરીએ. તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ એક શોર્ટકટ બી આપે છે આપણને. હવે માની લો આપણે કઈ સીડી છે કે જેમાં આપણે એક એક પગથિયું કરીને ચડવાની કોશિશ કરીએ છીએ. માની લો 10મે તલ્લે જવું છે. હવે 10 તલ્લે સુધી પહોંચતા તો ઘણો ટાઈમ લાગી જાય અને વચ્ચે જો આપણે થાકી ગયા અને આપણે ઉકલી ગયા તો પતી ગયું, તો આપણે આપણા ડેસ્ટિનેશન 10મે તલ્લે પહોંચી બી ન ગયા. તો એનો ઓલ્ટરનેટિવ શું હોય છે? આજની તારીખમાં એક એલિવેટર અથવા લિફ્ટ હોય. જેવું લિફ્ટમાં આપણે અંદર જઈએ, દરવાજો બંધ થાય, બટન દબાવીએ અને આરામથી આપણે સરસ મજાની 10મા તલ્લે આપણે પહોંચી જઈએ. તો એલિવેટર અથવા લિફ્ટ શું છે આજના આપણે કલયુગમાં? તો હવે એ આપણે જાણીએ. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 47મા શ્લોકમાં કે સર્વ યોગીઓમાં યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કરે છે. એટલે કે દિવસ રાત ભગવાનનું આપણે સ્તુતિ કરવાની, પ્રાર્થના કરવાની, અર્ચના કરવાની. પોતાના અંતઃકરણમાં મારું ચિંતન કરે છે. દિવસ રાત આપણે બસ ભગવાનનું જ નામ ચાલતું હોય આપણા અંતઃકરણમાં. અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે. દિવ્ય પ્રેમમય સેવા એટલે કેવી? આપણે સરસ મજાની સવારથી લઈને સાંજ સુધી ભગવાનની સેવા કરતા હોઈએ. ઘરમાં આપણે ઠાકોરજી અથવા લાલા હોય તો એની આપણે સેવા કરતા હોઈએ. મંદિરે જઈને આપણે મંગળાથી લઈને સાંજના આપણે જે શયન દર્શન થાય, 8 ટાઈપના દર્શન થાય, આપણે એ 8 ટાઈપના દર્શન ને બધું કરતા હોઈએ. આ બધી ટાઈપની સેવા થઈ ગઈ. મંદિરમાં બી આપણે સેવા આપતા હોઈએ. તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને બધામાં સર્વોચ્ચ છે. બધામાં સર્વોચ્ચ એટલે કે શું? જ્ઞાન યોગ, કર્મ યોગ, અષ્ટાંગ યોગ બધું હોય. બધામાં ભગવાન શ્રી કૃષ્ણ એને કહે છે જે મારી ભક્તિમાં લીન થયેલો છે એ સર્વોચ્ચ છે અને આ જ મારો મત છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો એકદમ એક રાઇટિંગમાં પોતે ઓપિનિયન આપી દે છે, એક વર્ડિક્ટ આપી દે છે કે જો આ રીતે જે મારો ભક્ત હોય એ હંમેશા સર્વોચ્ચ મારો ઉત્તમ ભક્ત છે. તો હવે આપણે જોઈએ કે ભાઈ આપણે આ યુગમાં એટલે કે આપણે કલયુગમાં આપણું ઓલમોસ્ટ ચેપ્ટર અહીંયા પૂરું થઈ જાય છે. પણ હવે આપણે આ ચેપ્ટરને જે પ્રેક્ટિકલી પોસિબલ નથી પણ હવે એને આપણે કેવી રીતે પ્રેક્ટિકલ લાઈફમાં જે કલયુગમાં આપણે એને ઇમ્પ્લિમેન્ટ કરવું એ આપણે સમજીએ. એટલે કે હવે યોગ એટલે કે આધ્યાત્મિક અભ્યાસ એ આપણે કેવી રીતે કરવાનો છે એ જાણીએ. તો સૌપ્રથમ આપણે છે ને દરેકે દરેક યુગ એટલે કે આપણે સતયુગથી લઈને અત્યારે કલયુગમાં દરેક યુગમાં અલગ અલગ ભગવાનની પ્રાપ્તિ માટેના રસ્તાઓ દેખાડેલા છે. તો એ પ્રમાણે આપણે જોઈએ શ્રીમદ ભાગવતમમાં આપણે 12મા સ્કંદમાં 3જા અધ્યાયમાં 52મા શ્લોકમાં શું લખેલું છે એ પ્રમાણે કે ભાઈ સતયુગમાં શું ભગવાન શ્રી કૃષ્ણનું વિષ્ણુનું ધ્યાન કરવું, જે આપણે ઓલરેડી અત્યારે ધ્યાન યોગ, અષ્ટાંગ યોગમાં જાણી ગયા. એ પ્રમાણે બધા લોકો કરતા બી ત્યાં અને સારી એવી સિદ્ધિ બી પ્રાપ્ત થતી અને સારી એવી લોકો જેને કહીએ ને આપણે આત્મ સાક્ષાત્કાર કરીને ગયા જન્મ, આ જન્મ, ગયાનો ગયા જન્મ ને બધું એ લોકો પોતાની સામે વિઝ્યુઅલાઇઝ ને બધું કરી શકતા અને જોઈ શકતા હતા. આ થયો આપણે સતયુગ. પછી આવે છે દ્વાપર યુગ. દ્વાપર યુગમાં પછી હવે આ બધું બી થોડું ડિફિકલ્ટ થવા માંડ્યું. એટલે કે બધા લોકો શું છે કે મંદિરમાં જવા માંડ્યા. આપણા ઘણા ખરા મંદિરો જે છે આપણા એ દ્વાપર યુગમાં જ બનાવેલા છે. આપણે ઇતિહાસ જોશું તો એ આપણને મળી જશે. એટલે એ લોકો મંદિરમાં જાય, ભગવાનની સ્તુતિ કરે, અર્ચના કરે, પ્રાર્થના કરે, મંદિરમાં જાય, મનથી સેવા આપે અને એ પ્રમાણે ભગવાનનું પૂજા અર્ચના ને બધું કરતા. આ એ ટાઈપનું આપણે ભગવાનની પ્રાપ્તિના રસ્તા હતા દ્વાપર યુગમાં. પછી આવે છે ત્રેતાયુગ. તો ત્રેતાયુગમાં બધા લોકો યજ્ઞ કરતા કે ભાઈ સોરી સતયુગ પછી આપણે દ્વાપર યુગ, ત્રેતાયુગ. ત્રેતાયુગમાં બધા યજ્ઞ કરતા. એકચ્યુઅલી આ પહેલા આવું જતું હતું, બરાબર, મારી બી ભૂલ થઈ. પહેલા આપણે સતયુગ પછી ત્રેતાયુગ આવે છે. કારણ કે મેં બટન દબાવવામાં ભૂલ કરી હતી એટલા માટે સોરી ફોર ધેટ. તો સતયુગ પછી આપણે ત્રેતાયુગ. ત્રેતાયુગમાં આપણે બધા યજ્ઞ થતા. યજ્ઞમાં જે બધા વિદ્વાનો, પંડિતો અને મહર્ષિઓ બધા જે હતા, ઋષિ મુનિઓ, એ લોકોને બધાને બી સારું એવું જ્ઞાન હતું. મંત્રોને બધાનો સરસ મજાનું ઉચ્ચારણ કરતા અને યજ્ઞો કરીને બધા અલગ અલગ વરદાનો દેવી દેવતાઓ પાસેથી લોકો પ્રાપ્ત કરતા.
હવે ઈ પણ ત્યારે શું છે, આ પણ ચીજ દ્વાપર યુગમાં થોડી ઘણી ડિફિકલ્ટ થવા માંડી, કારણ કે ઈ ટાઈમમાં બી આપણે જોઈ શકીએ કે બી થોડું ઘણું નોલેજ આસ્તે આસ્તે બધાનું ઓછું થવા માંડ્યું, એટલો સરસ મંત્રોચ્ચાર ને ઉપચાર ને બધું ઓછું થવા માંડ્યું, એટલે કે બધા એ પ્રમાણે દ્વાપર યુગમાં મંદિરમાં જઈને બધું કરતા. આપણે આમાં સોરી સિક્વન્સમાં થોડુંક ઓલું થઈ ગયું મારે બોલવામાં. તો સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ, હવે આવે છે આપણે કલયુગ. હવે કલયુગમાં આપણે શું કરવાનું, તો કે કલયુગમાં કીધેલું છે કે આપણે ભગવાનના પવિત્ર નામનો જાપ કરવાનો. હવે આ જાપ કયો કરવો અને કેવી રીતે કરવું એ આપણે સંદર્ભમાં જાણશું. આમાં જે થોડા ઘણા પ્રશ્નો હતા એ બધાનો બી આપણે ઉત્તર આપણે લેશું આમાં, કે કેવી રીતે ઘણા લોકોને જેમ કે પ્રશ્ન હતો કે ભાઈ 16 માણસ શું કામે કરવી ને એ બધાનો આપણે લેશું. અને મેં તમને કીધું હતું કે આમાં ડૂઝ અને ડુ નોટ્સ ને બધું બી આવશે, તો એ આપણે સરસ રીતે આપણે કવર કરી લઈએ. હવે પેલા મંત્રનો આપણે સમજી લઈએ કે મંત્ર એટલે શું. એટલે મન એટલે તો આપણે જાણી ગયા, અને ત્ર એટલે કે મુક્તિ. હવે મનને આપણે મુક્તિ, એટલે મુક્તિ શેમાંથી, તો કે ભૌતિક દુનિયાના મોહ, આકર્ષણ એ બધાથી આપણે મુક્તિ મેળવવાની છે. અને મુક્તિ મેળવ્યા પછી કરવાનું છે શું, તો કે ભગવાનની સાથે આપણે મિલાપ કરવાનો છે અને એમની સ્તુતિ અને પ્રાર્થના કરવાની છે. તો હવે આ જે જાપ છે એ આપણે જાપ લેવાનો છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હવે આ જાપ છે બ્રહ્માજીએ આપેલો છે, અને ત્યાર પછી ચૈતન્ય મહાપ્રભુજી આનો બહુ સારો પ્રચાર કરેલો, અને જે કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ આવેલી એના અંડરમાં આનો બહુ જ સરસ રીતે પ્રચાર થયો છે. આ શ્રીલા પ્રભુપાદાજીનો ફોટો છે, જે પણ ઘણીવાર આપણે દિવસમાં ઘણીવાર એ લોકો માળા કરતા અને કન્ટિન્યુઅસ નિરંતર ભગવાનનું જ નામ જપતે રહેતા. તો હવે આપણે પહેલા જોઈએ કે આ હરે કૃષ્ણ છે જાપ છે એ કેટલા અક્ષરનો છે. અહીંયા આપ કાઉન્ટ કરી શકો છો કે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, એટલે કે 16 અક્ષરનો આ મંત્ર છે. હું એટલા માટે એક એક હું બોલી શકતો તો સીધું 16 અક્ષરનો, પણ એક એક કરી મેં કાઉન્ટ કરીને સમજાવ્યો કે જેથી કરીને આપણે બધા બી સરસ રીતે સમજી શકીએ. કારણ કે હવે આજથી આપણે ડેફિનેટલી આ બધા માળા જપવાનું શરૂ કરી દીધું હશે, અને હવે જો હજી પણ જોઈએ કોઈએ ન કર્યું હોય તો આ જાણ્યા પછી તો હવે એને કરવું જ પડશે, આપણે એ રીતે કહી શકીએ. હું એમ નહીં કરું કે ફોર્સ કરું છું, પણ ડેફિનેટલી મારી સૌને વિનંતી છે કે એટલીસ્ટ નો શરૂ કરી હોય તો એક માળા તો શરૂ કરી જ દો, અને આસ્તે આસ્તે આપણે ટાર્ગેટ 16 માળાનું કરવાનું છે. એ પણ શું કામે કરવાનું છે એ આપણે સમજશું. એટલે કે સૌથી પહેલા તો આ જે મંત્ર જે છે, મહામંત્ર જે છે, એ 16 અક્ષરનો મંત્ર છે. આ એ 16 અક્ષરનો એક કમ્પ્લીટ મંત્ર આપણે કહી શકીએ. એક મંત્ર આપણે બોલ્યા, આ ઇંગ્લિશમાં છે આપણે, અને મંત્રને આપણે શું છે બે રીતે કરી શકીએ છીએ. એક આપણે પોતે જ બોલીએ છીએ તો આપણે એને થોડુંક લાઉડલી બોલીએ કે જેથી કરીને આજુબાજુ લોકોને સંભળાઈ શકીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને બીજું છે જયારે આપણે ગ્રુપમાં બેઠા હોઈએ તો એને આપણે કીર્તન તરીકે બી આપણે કરી શકીએ છીએ. જેમ અહીંયા તમે જોઈ શકો છો કે બધા ગ્રુપમાં છે, ઢોલ નગારાને બી લઈ અને કીર્તનના રૂપમાં એ લોકો કરે છે. હવે આપણે જોઈએ કે આ મંત્રનું ઉદ્ભવ સ્થાન ક્યાંથી થયું અને ક્યાંથી આપણે શાસ્ત્રોમાંથી આ બધાનો મંત્ર આપણને મળેલો છે. તો સૌથી પહેલા આપણે નારાયણ સંહિતા, આ ઓલરેડી મારા ખ્યાલથી સ્લાઇડ આપણે એકવાર ઓલરેડી કવર કરેલી છે, તેમ છતાં બી આપણે જોઈ લઈએ. નારાયણ સંહિતામાં લખેલું છે કે ભાઈ કળિયુગમાં લોકોએ ભગવાનના પવિત્ર નામનો જાપ કરવો જોઈએ. પછી કાલી સંતરણ ઉપનિષદ, ઉપનિષદમાં બી એ પ્રમાણે લખેલું છે કે ભાઈ મને જાય છે, બધા વૈદિક સાહિત્યમાં શોધ્યા પછી કોઈ પણ વ્યક્તિ આ યુગ માટે હરે કૃષ્ણના જાપ કરતા કોઈ પણ વધુ ઉત્ક્રાંતિ પ્રક્રિયા શોધી શકતો નથી. એટલે બધા વેદ ઉપનિષદ બધાનું સર્ચ કરી લ્યો, રિસર્ચ કરી લ્યો, તો પણ આના કરતા જે કોઈ સુપીરિયર તમને આપણને કોઈ મંત્ર મળશે નહીં. એટલે કે હરે કૃષ્ણના જાપ કરતા વધારે ઉત્ક્રાંતિ, ઉત્ક્રાંતિ એટલે કે સુપીરિયર, એનાથી પણ સુપરલેટિવ કેટેગરી, હાયર કેટેગરી, એવી કોઈ પ્રક્રિયા કોઈ શોધી શકતું નથી. આ જ છે ફક્ત. પછી આ રીતે ચૈતન્ય ચરિતામૃત આદિ લીલામાં બી લખેલું છે કે ઝઘડા અને દંભના યુગમાં મુક્તિનું એકમાત્ર માધ્યમ ભગવાનના પવિત્ર નામનો જાપ છે. બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. ડેફિનેટલી આપણે ઝઘડા અને દંભ અને આ કલયુગમાં તો એ બધું બહુ આપણને જોવા મળે છે. પછી હવે એ રીતે ભાગવત પુરાણમાં બી આપણે 12મા સ્કંદમાં 3જા અધ્યાયમાં 51મા શ્લોકમાં લખેલું છે, મારા પ્રિય રાજા. એટલે કે અહીંયા જે ફોટો આપેલો છે એ આપણે સમજી લઈએ કે ભીમ રાજા, પરીક્ષિત રાજા છે. અને આ જે આપણે છે સુખદેવ મુનિ જે છે, સુખદેવ મુનિ પરીક્ષિત રાજાને જ્યારે એમની પાસે 7 દિવસનો સમય હતો, 7 દિવસ પછી એમનું મૃત્યુ થવાનું હતું, કારણ કે એમને શાપ મળેલો હતો. એ પ્રમાણે એ 7 દિવસમાં બધું જ્ઞાન મેળવવાની કોશિશ કરી છે સુખદેવ મહારાજ પાસેથી. અને સુખદેવ મુનિજી ત્યારે કહે છે, આ ભગવત પુરાણમાં લખે છે કે મારા
પ્રિય રાજા, જો કે કળિયુગ દોષોથી ભરેલો છે, ડેફિનેટલી છે જ, પણ આ યુગ એકમાં વિશેષ ગુણ હજી છે, જેમ કહીએ ને આપણે એવરી ક્લાઉડ સિલ્વર લાઇનિંગ, એવી રીતે. અને એ શું છે તો કે તે છે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવાથી જ વ્યક્તિ ભૌતિક બંધનમાંથી મુક્ત થઈ શકે છે અને ભગવાનના ધામમાં જઈ શકે છે. એટલે ભગવાનની પ્રાપ્તિ માટે આપણે ભગવાન શ્રી કૃષ્ણનો આ જે મહામંત્રનો જાપ છે એ આપણે ડેફિનેટલી કરવો જોઈએ, તો જ આપણે મુક્તિના દ્વાર ખુલે છે. આ રીતે ભગવદ્ ગીતામાં બી આપણે જોઈશું 10મો અધ્યાય જ્યારે લેશું વિભૂતિ યોગ, એમાં બી 25મા શ્લોકમાં લખેલું છે ભગવાન શ્રી કૃષ્ણ પોતે બોલે છે, આઈ મીન ટુ સે, યજ્ઞોમાં હું પવિત્ર નામનો જાપ છું. હવે આપણે જોઈએ કે થોડું ઘણું ડૂઝ અને ડુ નોટ્સ, કે આપણે જાપ કરતી વખતે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, એ આપણે થોડુંક સરસ રીતે સમજી જઈએ. સૌથી પહેલા ડૂઝ એટલે કે શું. હરે કૃષ્ણ મહામંત્રનો જાપ શરૂ કરતા પહેલા પંચતત્વ મંત્રનો જાપ કરવો જોઈએ. પંચતત્વ મંત્રનો જાપ શું છે એ બી આપણે જોઈ લઈએ. જેમ આપણે સવારે ક્લાસ શરૂ કર્યા પહેલા આપણે પ્રાર્થના લઈએ છીએ, એમાં પણ આ એક ભાગ છે. જેમ આજે પૂર્ણિમા માતાજીએ પ્રાર્થના લીધી, આના પહેલા 1-2 દિવસ જયશ્રી માતાજીએ પ્રાર્થના લીધી હતી. એ બધી પ્રાર્થનાનો જે છે પ્રભુપાદ પ્રણાતિનો એક આ પોર્શન છે. અને એ છે પંચતત્વ મંત્ર, કે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધરા શ્રીવાસદી ગૌરવ ભક્ત વૃંદા. હવે આમાં છે ને આપણે આનો મિનિંગ સમજીએ કે પંચતત્વો એટલે કે 5 તત્વો, 5 જે આપણે દૈવી તત્વ, એ કોણ કોણ છે આપણે જોઈએ. સૌથી પહેલા તો શ્રી કૃષ્ણને આપણે યાદ કરીએ છીએ, અને ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ. તો આ ફોટો બી સાથે આપેલો છે, આપણે ફોટો સાથે બી જોતા જઈએ. આ ચૈતન્ય મહાપ્રભુજી જે છે, જે ભગવાન શ્રી કૃષ્ણનો જે આપણે અવતાર હતા, લગભગ 500, 550 કે 515 વર્ષ પહેલા એમને આવેલા હતા અને પ્રગટ થયેલા હતા કલયુગમાં આપણે. તો આ છે આપણે ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ. પછી આવે છે શ્રી અદ્વૈત, એટલે કે આ જે છે આ એમની જમણી બાજુમાં, એટલે કે આપણી ડાબી બાજુમાં સૌપ્રથમ આ છે આપણે અદ્વૈત, એટલે કે એ પણ વિષ્ણુજીના અવતાર હતા, મહાવિષ્ણુજીના અવતાર, એટલા માટે અહીંયા પંચ તત્વ કહેવાય છે. અને પછી આવે છે ગદાધરા. તો પછી આ જે આવે છે આપણે ગદાધરા, આપણે રાધા રાની છે. તો એ રાધા રાનીને આપણે સંબોધિત કરીએ છીએ. જેમ આપણે હરે બોલીએ છીએ ને, તો હરિ એટલે શક્તિને આપણે સંબોધિત કરીએ છીએ, હરે કૃષ્ણ. અને શક્તિ એટલે કે હંમેશા આપણે સ્ત્રીલિંગને ઉચ્ચારિત કરે છે. તો એ આપણે રાધા રાનીની જે શક્તિ જે છે એને આપણે પેલા સંબોધિત કરીએ છીએ, અને પછી આપણે ભગવાન શ્રી કૃષ્ણનું નામ લઈએ છીએ. અને શ્રીવાસદી એટલે કે આ નારદ મુનિ હતા. તો આ રીતે આપણે 5 જણના નામ છે. અને અહીંયા પ્રભુ નિત્યાનંદ એટલે આપણે આ પ્રભુ નિત્યાનંદ છે બલરામજી. પછી આવે છે આપણે અદ્વૈત એટલે કે મહાવિષ્ણુ. આ બાજુ આપણે ગદાધરા એટલે કે રાધા રાની. અને આ છે આપણે નારદ મુનિ. એક સિક્વન્સમાં હજી જોઈ લઈએ ફરીથી. શ્રી કૃષ્ણ એટલે કૃષ્ણ ભગવાન, ચૈતન્ય એટલે કે આ ચૈતન્ય મહાપ્રભુજી જે ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત છે. પછી આવે છે પ્રભુ નિત્યાનંદ, એટલે કે એમની જમણી બાજુ, આપણી ડાબી બાજુ સૌથી પહેલું એ ભાગ છે મહાવિષ્ણુ. પછી આવે છે આપણે ગદાધરા, એટલે કે આપણે નિત્યાનંદ. પછી અદ્વૈત આવ્યા છે. અદ્વૈત પછી આપણે આ અદ્વૈત, અને આ ત્યાં બલરામ, અને આ આપણે છે ગદાધર એટલે કે રાધારાની. અને આ છે આપણે શ્રીવાસદી એટલે કે નારદ મુનિ. તો આપણે 5 તત્વનું આપણે પહેલા આપણે બોલાવીએ છીએ, આપણે એનું આહવાન કરીએ છીએ, અને પછી આપણે હરે કૃષ્ણ મંત્ર બોલીએ છીએ. હવે આનો પણ બોલવાનો મતલબ શું છે, આપણે ઇમ્પોર્ટન્સ શું છે, કે જ્યારે આપણે હરે કૃષ્ણ મહામંત્રનું જ્યારે ઉચ્ચારણ કરતા હોઈએ, આપણે જાપ કરતા હોઈએ, ત્યારે જાણતા અજાણતા ક્યાંક આપણી જીભ અચકાઈ ગઈ, અથવા તો કંઈક આપણે ભૂલ કરી લીધી ગણતરીમાં, કે ક્યાંક આપણે, તો એ આપણે છે ને આ 5 ને આપણે સંબોધીને પહેલા કહીએ છીએ કે હવે આપણે હું જાપ કરવા જઈ રહ્યો છું, અને જો મારી ક્યાંય ભૂલચૂક કે કંઈ થાય તો મને માફ કરી દેજો. એટલા માટે આપણે 5 જણનું પહેલા આપણે આહવાન કરીએ છીએ, એને સંબોધીએ છીએ, એમને નમન કરીએ છીએ, એમના આશીર્વાદ લઈએ છીએ. પછી આપણે જાપ શરૂ કરીએ છીએ, અને ફરીથી આપણે એકને વિનંતી બી કરીએ છીએ કે જો મારી કાંઈમાં ભૂલચૂક થાય તો મને પ્લીઝ એમાં માફ કરી દેજો. આ રીતે આપણે આ 5 જણને આપણે આહવાન કરીને બોલાવીએ છીએ. હવે આપણે શું છે સંભળાય તે રીતે કરવું જોઈએ. આ મેં ઓલરેડી થોડું ઘણું એક્સપ્લેન કરી દીધું હતું આપણા પ્રશ્નોત્તરીમાં. તો બી જ્યારે જે લોકો લેફ્ટ કરી ગયા હોય એટલા માટે ફરીથી કહું છું કે આપણે શું કામે આપણે સંભળાય એવી રીતે કરવું જોઈએ. કે જ્યારે આપણે બોલીએ છીએ, મંત્રનો જાપ કરીએ છીએ, ત્યારે મનમાં ને મનમાં નહીં કરવા કરતા સંભળાય એવી રીતે કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એના 2 રીઝન છે. એક તો શું આપણે 5 ઇન્દ્રિયો એમાં છે ને બિઝી થઈ જાય છે, કે જેથી કરીને મન આપણું ભટકી ન શકે.
શકે. કેવી રીતે 5 આપણે ઇન્દ્રિયો બિઝી થઈ જાય છે? તો કે આપણે જીભથી આપણે વાંચ્યા એટલે બોલીએ છીએ, થોડું લાઉડલી બોલીએ છીએ, એટલે કે આપણે કાન બીજી ઇન્દ્રિયો એને સંભળાવી છે. અને આંખ જે છે, આંખને આપણે બંધ રાખીને આપણે માળા ફેરવીએ છીએ, એટલે કે આંખ આપણે બંધ રાખીને આપણા ડોળાને આપણે સ્થિર રાખવાનો છે, એને પણ જમણી બાજુ ડાબી બાજુ ફેરવવાનો નથી. એટલે 3 ઇન્દ્રિયો થઈ. ચોથું આપણે નાક, એટલે નાક તો આપણે શ્વાસ ઉશ્વાસમાં આપણે બિઝી છે, એના સિવાય એને બીજું કોઈ એક્ટિવિટી જોતી નથી. અને 5મી આપણી ત્વચા, એટલે કે હાથમાં જ્યારે આપણી જે સ્કિન આપણે જે માળાને ટચ થાય, એટલે કે આપણી 5 ઇન્દ્રિય મંત્ર જાપમાં ઓક્યુપાઈડ થઈ ગઈ, બિઝી થઈ ગઈ, એટલે કે મનને હવે આમાંથી ક્યાંય બીજે ભટકવાનો રસ્તો રહેતો નથી. આ રીતે આપણે જ છે. અને બીજો એનો મતલબ એ છે કે ભાઈ આપણે જ્યારે જોરથી થોડું બોલીએ છીએ તો આપણી આજુબાજુમાં ઘણા જે આપણે જોઈ ન શકીએ એવા જીવજંતુઓ બી બધા હોય છે. એ બધામાં બી આત્માનો વાસ હોય છે, તો એ લોકોને પણ એ સંભળાય છે. હવે આમાં એક દ્રષ્ટાંત આપીશ આપને, જેમ કે આજે જેમ કે આપણે ઘણીવાર ક્યાંય બી રસ્તામાંથી કે કંઈક પાસ થતા હોય, આપણને શું છે કે મનગમતું ગીત વાગે અથવા સંભળાય તો આપણે એકવાર તો આપણે શું જરાક કાન સરવા કરીને જરાક સાંભળીએ. આપણે ભલે 2, 5, 10 સેકન્ડ બી સાંભળીએ, પછી આપણે પોતે પણ મનમાં આ ગુણગણાવવા માંડીએ અને આગળ વધી જઈએ. તો એવી જ રીતે જ્યારે આપણે મંત્રનો જરા જોરથી ઉચ્ચારણ કરીને કરીએ છીએ કે જેથી કરીને બધાને સંભળાય, તો જે બધી જીવાત્મા જે બધી જે છે ને, જેવા જીવજંતુમાં આપણે જોઈ નથી શકતા, એમાં પણ જે આત્માનો વાસ છે. અને આત્માને છે ને હંમેશા ભગવાન શ્રી કૃષ્ણ આપણે જો મંત્ર કરીએ અને એને યાદ કરીએ તો એ જસ્ટ એક ઓલા ગીતની સાથે કમ્પેર કરજો કે આપણું મનગમતું ગીત આપણને જો ક્યાંય બી સંભળાઈ જાય તો 2-5 સેકન્ડ માટે તો આપણે સાંભળી જ લઈએ છીએ. તો આવી જ રીતે બી બાકી બધી બી આત્મા એ પ્રમાણે સાંભળે છે અને એનું પણ પુણ્ય આપણને મળી શકે છે. એટલા માટે આપણે 2 રીતે આપણે જરાક રીતે સંભળાય એવી રીતે જાપ કરવાનો. હવે જો કોઈને ડિસ્ટર્બ થતું હોય તો પછી અલગ વાત છે કે ભાઈ આપણે મનમાં કરી લેવાનો. બાકી બને ત્યાં સુધી આપણે થોડુંક સંભળાય એ રીતે કરીએ તો સારું રહેશે. અને ડેફિનેટલી દરેક નામનો આપણે સ્પષ્ટ ઉચ્ચારણ કરવાનું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એમની કે ગાડી દોડાવવાની છે આપણે રાજધાની જેમ હરે કૃષ્ણ એવું નહીં. આપણે સરસ રીતે આપણે ઉચ્ચારણ કરીને કરવાનું અને પ્રેક્ટિસની સાથે ઓર સરસ રીતે બી થઈ શકે. કારણ કે સ્ટાર્ટિંગમાં આપણે જો શરૂ કરશું તો કદાચ હોઈ શકે આપણને 15 મિનિટ લાગે, પણ પછી જેમ જેમ આપણે પ્રેક્ટિસ ડેવલપ થઈ જશે 10 મિનિટથી વધારે એક માળા કરવામાં ટાઈમ નહીં લાગે આપણને. અને પછી ડેફિનેટલી આપણે આદર ભક્તિ અને એકાગ્ર સાથે કરવાનું છે. એમ નથી કે આપણે ભગાવાના હિસાબે ગમે તે રીતે કરી દઈએ, કોઈ રિસ્પેક્ટ વગર કરીએ, કારણ કે આપણે પોતાના માટે કરીએ છીએ, બીજાના માટે નથી કરતા આપણે. અને ડેફિનેટલી આપણે કોઈ પણ જગ્યાએ બેસીને આપણે કરી શકીએ છીએ અથવા હાલતા ચાલતા બી કરી શકીએ છીએ અને કોઈ બી જગ્યાએ આપણે મુખની સ્થિતિ રાખીને બી કરી શકીએ છીએ. આમાં કોઈ વાસ્તુશાસ્ત્ર એપ્લાય થતું નથી. ગમે તે રીતે ઇવન આપણે રસ્તામાં બી ચાલતા ચાલતા કન્ટિન્યુઅસ આપણું જેમ કે ને ભગવાન શ્રી કૃષ્ણ નિરંતર મારું ચિંતન કર, તો આ રીતે બી આપણે કન્ટિન્યુઅસ ભગવાનનું નામ લેતા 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 આપણે ચાલતા જઈએ અને આ રીતે ક્યાંય બી પહોંચવાનું તો આપણે પહોંચી બી શકીએ છીએ. તો આપણે એ પણ કરી શકીએ છીએ. પછી આપણે કોઈ પણ સમય કરી શકીએ. જો કે નોર્મલી વહેલી સવારે આપણે કરીએ તો વધારે સારું, અને પણ બ્રહ્મ મુહૂર્તમાં કરીએ તો વધારે સારું. ઘણા લોકો શું છે બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠી જાય છે અને એક સાથે કન્ટિન્યુઅસ 16 માળાનું પોતે કમ્પ્લીટ કરી લે છે. લગભગ 2.5 થી 3 કલાક લાગે. માની લો 3:30-4 વાગે ઉઠી ગયા હોય, નિત્ય કામ પતાવી અને 7:30-8 વાગ્યા પહેલા પોતે કમ્પ્લીટ બધું કરી લે અને પછી ચા નાસ્તો ને બધું કરે ને ભગવાનની સેવા કરે ને બધું કરે. પણ જો ડેફિનેટલી સવારના પોરમાં ન થાય તો બપોરે કેમ ગમે ત્યારે કરી શકીએ. પણ એડવાઇઝેબલ છે કે ભાઈ આપણે શયન આરતી જે હોય ને ભગવાનની છેલ્લી હોય દર્શન, એ શયનના દર્શન પહેલા, એટલે કે શયનના દર્શનનો નોર્મલી ટાઈમ હોય છે બધી જગ્યાએ, ડિપેન્ડિંગ ઓન ધ ટાઈમ ઝોન હોય છે કે 6 વાગે અંધારું થાય એની પહેલા શયન દર્શન હોય. તો આપણે પણ 16 માળાનો જો નિયમ લીધો હોય, અલગ અલગ પાર્ટમાં કરવાના હોય, તો સાંજના 6 વાગ્યા પહેલા કરી લઈએ તો વધારે સારું. આપણે પછી આપણે ડેફિનેટલી સ્નાન કરતા પહેલા અથવા સ્નાન કરીને કરીએ તો વધારે સારું. પણ જો એવી કોઈ બીમારી કે કઈ હોય, કોઈને કે પલંગ ઉપરથી ઉભા થઈ ન શકતા હોય અથવા તો સ્પંચ કે એવું કંઈ કરવું પડતું હોય તો એ વગર એ રીતે બી કરી શકે છે. અને ડેફિનેટલી આપણે ગણતરી રાખીને કરવાનું. એટલા માટે જ આપણે માળા કરીએ છીએ. માળામાં કારણ કે 108 મણકા હોય છે, 108 બીડ્સ હોય છે અને ઓલો ભગવાન શ્રી કૃષ્ણનો મણકો હોય છે. અને હા, એક ચીજ કોઈ કે જેમ કે પૂછ્યું હતું કે ભાઈ આપણે કંઈક બહાર ગામ ગયા હોય કે કેવી રીતે ગયા હોય તો કેવી,
તો એ પણ વગર ઓલા માળા બી ન હોય, કાંઈ ન હોય તો બી મંત્ર તો છે જ, એ તો મનમાં જ છે, આપણે યાદ છે જ. અને જસ્ટ હાથના વેઢાથી કાઉન્ટિંગ કરીને કરી શકીએ છીએ. જેમ કે માની લો ડાબો હાથ લઈએ આપણે, 3 3 6 3 9 3 12 કમ્પ્લીટ કર્યા, પછી અહીંયા આપણે 1 કાઉન્ટ કરી લીધું. એટલે આવી રીતે 1 2 3 4 5 6 એટલે 12 9 8 1300 એટલે 108 કરીને કમ્પ્લીટ કર્યું તો એક માળા આપણે કમ્પ્લીટ થઈ ગઈ. તો આ રીતે વગર માળા બી ન હોય તો બી આપણે મંત્ર જાપ કરી શકીએ છીએ. અને જો આમાં તુલસીની માળા મળી જાય તો બહુ જ સારું. આપણે હવે આપણે જોઈએ કે શું ન કરવું જોઈએ આપણે માળા કરતી વખતે. કે ભાઈ આપણે કોઈ કે ફક્ત મહામંત્રના કોઈ અમુક, જેમ હરે કૃષ્ણ એમ નહીં, પૂરેપૂરો મંત્રનો જાપ કરવો જોઈએ. એટલે કે 16 અક્ષરનો નામ જાપ કરવો જોઈએ. હવે કેલ્ક્યુલેશન શું છે એ પણ આપણે આજે સમજશું. આપણે એનું કે 16 અક્ષર, 108 અને 16 માળા શું કામે આવે છે. પછી આ જે કૃષ્ણ ભગવાનનો જે મણકો હોય છે, ટોપમોસ્ટ ઉપરમાં જોઈએ છે આપણે, એક રાઉન્ડ માની લો કમ્પ્લીટ કરી લીધો, પછી પાછો એ મણકો આવે, તો એ મણકાને આપણે ઓળંગવાનો નથી, એને સરપાસ નથી કરવાનો, અને ઓવરટેક નથી કરવાનો. એનો લોજિક એ છે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણને રિપ્રેઝન્ટ કરે છે. જેવું આપણે માળા કમ્પ્લીટ કરીએ ત્યારે એને આપણે ટચ કરી શકીએ, એને આપણે વંદન કરી શકીએ, એને પગે આપણે પડીએ એવી રીતે આશીર્વાદ લેવાના, અને આપણે માથે ચડાવવાનું છે, નહીં કે આપણે એને ઓળંગવાનું અથવા સરપાસ કરવાનું છે. એટલે પછી ત્યારે આપણે શું છે, આવી રીતે માળા કરતા હોઈએ તો અહીંયાથી આવી રીતે પછી માળાને આમ ઘુમાવી દેવાની, એટલે ટ્વિસ્ટ કરી દેવાની, ટર્ન કરી લેવાની. અથવા તો માની લો ટ્વિસ્ટ કરતી ટર્ન કરી દીધું કે ન ફાવે તો પાછી જરાક માળાને આમ કરી અને ફરીથી પાછી આપણે હાથમાં લઈ લેવાની, પણ એ મણકાને આપણે ક્રોસ નહીં કરવાનો, કારણ કે આપણે કોઈ દી ભગવાન શ્રી કૃષ્ણની ઉપરવટ ન થઈ શકીએ. આપણામાં એટલી કોઈ જાતની એવી કેપેસિટી કે પાવર કે છે નહીં કે આપણે ના ઉપરવટ જઈને આપણે કરી શકીએ. એટલા માટે એને ઓવરટેક નહીં કરવાનું. પછી ડેફિનેટલી આપણે માળા જ્યારે કરતા હોય ત્યારે કોઈ બી પુસ્તક, ન્યૂઝપેપર કે ઇવન ડેફિનેટલી મોબાઈલ તો જરાય જ નહીં, અને એ બધાથી આપણે દૂર રહેવું જોઈએ. હવે એમાં એક ચીજ થોડીક અગત્યની એ બી આપણે કહી દઉં કે આપણે જો બેસીને માળા કરતા હોઈએ અને માળા નોર્મલી શું છે, ઘણી લાંબી હોય છે. હવે આમ માળા પકડીને રાખીએ તો માળા આપણે નીચે સુધી જાય, અને બેઠા હોઈએ, પલોઠી વાળીને બેઠા હોઈએ અને માળા નીચે સુધી જાય તો એ આપણો જે નીચેનો ભાગ હોય ત્યાં આપણે ઘણીવાર ટચ થાય માળાને, તો એ બને ત્યાં સુધી આપણે એવોઇડ કરવું જોઈએ. હવે એ એવોઇડ કરવા માટે હોઈ શકે આપણે કોઈ આપણી ત્યાં આપણે પલાઠી ઉપર કોઈ પુસ્તક રાખી દીધું, અથવા તો કોઈ ચાદર કે બિછાવી દીધું, અને પછી આપણે માળા કરીએ તો શું આપણે નીચેના ભાગને, એટલે કે જે અશુદ્ધ અને અપવિત્ર આપણે કહી શકીએ એના ભાગને અડે નહીં આપણે, કારણ કે માળા આપણે એ ભાગને અડવી ન જોઈએ. પછી હવે આપણે જોઈએ કે જાપ કરવાના આપણને લાભ શું થાય છે. ઘણા બધા બેનિફિટ છે. સૌથી પહેલા તો આપણે પાપની પ્રતિક્રિયાઓથી સ્વતંત્ર આપણે મળી શકીએ. જે કાંઈ પણ જાણતા અજાણતા આપણે કે પાપ કરી થાય છે, તો હવે આપણે જે કર્મયોગમાં જાણ્યું તો આપણે એ બી થઈ જાય છે. આપણે બધા કર્મો દોષયુક્ત છે જ, એટલે તેમ છતાં બી જાણતા અજાણતા કોઈ પાપ એવા થઈ ગયા હોય તો એનાથી આપણને મુક્તિ મળી શકે. પછી ડેફિનેટલી આજનું જે યંગ જનરેશન છે, આવી ઘણી બધી ખરાબ ટેવોમાં અહીંયા તમારે સ્મોકિંગ છે, ડ્રિંકિંગ છે, આ બધું તમે જોઈ શકો છો અહીંયા. આ બધાથી બી આસ્તે આસ્તે જે મંત્ર જપતો હોય તો ડેફિનેટલી એને પણ જ્ઞાન ને બધું પ્રાપ્ત થતું જાય, અને આ બધી આદતોમાંથી પોતે વિખૂટો પડતો જાય. ઘણા લોકોને એમની ટેવ હોય છે કે દિવસમાં માની લો 16 સિગરેટ પીવાનો નિયમ કેવું કઈ કર્યું હોય. હવે 16 સિગરેટની બદલે જો આસ્તે આસ્તે કરીને ઓછી કરતા જાય અને એની જગ્યાએ માળા રિપ્લેસ કરતા જાય, એનું વ્યસન બી પૂરેપૂરું વયું જાય. આવી રીતે ઘણી રીતે જસ્ટ એક આપને એક્ઝામ્પલ તરીકે આપું છું. આવી રીતે ઘણા લોકોનું હોય છે. ઘણા લોકો એવા ચેઇન સ્મોકર ને બધું હોય છે કે વ્યસન કેવી રીતે છોડવું એને સમજાતું નથી. આ રીતે કોઈ પોતાના નિયમ બનાવી શકે તો એમાંથી પણ એની ગુલામી નીકળી જાય છે. અને ડેફિનેટલી આપણે આજના સ્ટેટમાં સ્ટ્રેસ, ટેન્શન અને ડિપ્રેશન બધાથી આપણને ઘણી મુક્તિ મળે છે, અને મનની શાંતિ મળે છે. અને વાસ્તવિક સુખ, ડેફિનેટલી આપણે આધ્યાત્મિક સુખમાં, આપણે આધ્યાત્મિક ધ્યાન ઉપર જ્યારે આગળ વધતા હોઈએ તો આપણને આસ્તે આસ્તે બધું સમજાતા લાગે છે કે ભૌતિક દુનિયામાંથી કઈ જતું કોઈ સુખ છે નહીં, બધું ક્ષણિક છે અને બધું નાશ પામવાનું જ છે અંતે. તો એ રીતે આપણને વાસ્તવિક સુખ આપણને સરસ રીતે મળી છે. અને લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ, આપણા મોક્ષના દ્વાર તો સરસ રીતે ખુલી જ જાય છે. તો અહીંયા આપણે 6ઠ્ઠો અધ્યાય પૂરો થાય છે. હવે એક આપણે ઓલું કેલ્ક્યુલેશન બી સમજી લઈએ કે ભાઈ આપણે 16 માળા શું કામે કરવાની છે. તો આપણી સામે જો કેલ્ક્યુલેટર કે કાંઈ હોય તો ઠીક છે, ન હોય તો બી આપણે કાગળ પેનમાં તો હશે જ. જેમ આપણે સૌથી પહેલા જ કીધું હતું કે કાગળ ને પેન સાથે રાખજો, કે આપણને ઘણું બધું નોટિંગ કરવું હોય તો કામમાં આવશે. તો હવે આપણે સૌથી પહેલા એક મંત્ર એટલે કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.
હવે આમાં આપણે કાઉન્ટ કરીને બી આપણે જોઈ લીધું કે કેટલા અક્ષર આવ્યા હતા, તો શબ્દ આવ્યા હતા, તો કે 16 શબ્દ આવ્યા હતા. હવે એને આપણે એક મંત્રને આપણે 108 વાર બોલીએ આપણે, ત્યારે જઈને એક માળા આપણે કમ્પ્લીટ થઈ. ઠીક છે. હવે એ કમ્પ્લીટ થયા એટલે કે આપણે 108 × 16 તમે કાઉન્ટ કરો તો કેટલા આવ્યા? કેલ્ક્યુલેટર છે કોઈની સામે? તો કરે, નહીં તો પછી મારે કરવું પડશે. 1728. વેરી ગુડ, ધન્યવાદ માતાજી. હવે બીજું એક કેલ્ક્યુલેશન આપણે સમજાવો કે આપણે એક દિવસમાં કેટલા કલાક હોય. હવે હું આપની પાસેથી બધા જવાબ ચાહીશ. 24. એક દિવસમાં 24 કલાક. હવે એક કલાકમાં કેટલી મિનિટ? 60. 60. 60. તો 24 × 60 કરો તો કેટલા આવ્યા? 1440. 1440 મિનિટ થઈ આખા દિવસમાં. હવે એક મિનિટની અંદર આપને જો ખ્યાલ હોય તો મને પ્લીઝ કહો કે આપણે કેટલી વાર શ્વાસ લઈએ છીએ? એક આખી શ્વાસને આપણે અંદર લઈએ અને બહાર કાઢ્યો, અંદર શ્વાસ લીધો, બહાર કાઢ્યો. કોઈ આઈડિયા? 1 મિનિટમાં તો એક મિનિટની અંદર આપણે કેટલા શ્વાસ લઈએ છીએ? આ કેલ્ક્યુલેશન કદાચ તમે પહેલી વાર સાંભળતા ભી હો. કોઈ દી કાઉન્ટ કર્યું છે એક મિનિટની અંદર એક નોર્મલ માણસ કેટલી વાર શ્વાસ લે છે? 65 થી 70 વખત હશે. અરે બાપરે માતાજી, ક્યાં હોય? ના માતાજી, એવું નથી. કોઈને બીજા કોઈનો આઈડિયા? કોઈ ચેટ બોક્સમાં કઈ લખ્યું શું? સેજલ નાયકજી કે છે 16 ટાઈમ. ઓકે, હા, સેજલ નાયકજી પ્રભુજી છે કે માતાજી ખબર નહીં. ઓકે, ધન્યવાદ માતાજી, પ્રભુજી છે. તો ડેફિનેટલી આપણે એક મિનિટની અંદર મિનિમમ હોય ને કે બહુ માણસ શાંત ને હોય ને એના 12 વાર શ્વાસ હોય મિનિમમ. 12 થી ઓછા બહુ ભાગ્યે જ મળે, કોઈ મળે નહીં, 12 બહુ ઓછા મળે. અને મેક્સિમમ છે ને આપણે 18 શ્વાસ. બહુ ઉતાવળીઓ હોય, બહુ હાફી ગયો એવું કંઈ હોય ને ત્યારે તો એના 18 શ્વાસ હોય. એટલે કે 12 થી લઈને 18 શ્વાસની વચ્ચે દરેક માણસની શ્વાસ લેવાની હોય. હવે તમે આજથી જ એકવાર એક્સપેરિમેન્ટ કરજો. સ્ટોપ વોચ તમે મૂકજો, મોબાઈલમાં હોય છે સ્ટોપ વોચ, કે તમે એક મિનિટની અંદર કેટલા શ્વાસ લીધા. હંમેશા 12 થી 18 ની રેન્જમાં જ આવશે તમારે. હવે આપણે એકવાર એને એવરેજ કાઉન્ટ કરી લઈએ. અચ્છા, ચાલો અલગ રીતે કાઉન્ટ કરીએ. તો હવે 1440 મિનિટ આવી ઇન્ટુ 12 કરો, એટલે કે 12 શ્વાસ લે તો કેટલા આવ્યા? 17280. 17280 આવ્યા. હવે 15 વાર કરો. એક માની લ્યો કે કોઈ માણસ 15 વાર શ્વાસ લે છે એક મિનિટની અંદર, તો કેટલા આવ્યા? 21600. 21600. વેરી ગુડ. હવે માની લો કોઈ માણસ 18 વાર શ્વાસ લે છે, તો કેટલા આવ્યા? 25920. 25920. બરોબર. એટલે કે આપણે એકદમ હાઈએસ્ટ લેવલમાં જ જઈએ. ચાલો એક વાર એક માણસ એક મિનિટની અંદર 18 વાર શ્વાસ લે છે, એટલે કે આખા દિવસની અંદર એને 25920 શ્વાસ લીધા. ઠીક છે. હવે આપણે આ એક કેલ્ક્યુલેશન સાઈડમાં રાખી દઈએ. હવે આપણે માળા ઉપર આવીએ. હવે માળા આપણે માની લો 101 માળા એટલે 108 વાર કરી આપણે, અને ઇન્ટુ 16 કરો, કારણ કે એક માળામાં એટલે કે એક જપમાં આપણે 16 અક્ષર 16 શબ્દ આવ્યા. તો 108 × 16 કર્યા કેટલા આવ્યા આપણે? 1728. 28 આવ્યા. હવે એને તમે 15 ગુણાકાર કરો. 25920. આવી ગયા ને 25920. તો હવે જે માણસ 18 શ્વાસ લેતો હોય તો એના કેટલા થયા? 25920 શ્વાસ થયા. અને એ જ માણસ જો 15 માળા કરતો હોય તો એના કેટલા આવ્યા? 25920 આવી ગયા ને, મેચ થઈ ગયો ને. હવે માની લો આપણે હવે એટલે કે હવે આપણે એક માળા થોડીક ઓર એડ કરી દઈએ, એટલે કે 16 માળા જો આપણે કરીએ તો આપણે કોઈના માની લો એવો ભૂલે ચૂકે કઈ ભૂલ ચૂક થઈ હોય, કોઈ જગ્યાએ કંઈક રહી ગયું હોય, કે કોઈક માણસ માની લો 18 શ્વાસથી બી વધારે લેતો હોય, કે કાંઈ બી હોય, એક માળા એડ કરી દો એટલે થઈ ગયું. એટલે 16 માળા જો તમે કરો તો તમારા કેટલા કાઉન્ટિંગ આવ્યા? 27648. તો આરામથી તમારા 25920 શ્વાસની સરપાસ કરી લીધું. એટલે દેટ મીન્સ તમે આખા દિવસમાં જેટલા શ્વાસ લ્યો છો એના કરતા વધારે તમે ભગવાન શ્રી કૃષ્ણનું નામ લઈ લીધું. બસ. એટલે કે આ 16 માળાનું લોજિક છે તમારે. બહુ સરસ પ્રભુજી, બહુ સરસ, બહુ સરસ. આ પહેલી વાર આટલું જાણ્યું, એટલું સરસ જાણવા મળ્યું. ખરેખર બહુ સરસ. મારી આ 70 વર્ષની ઉંમરમાં પહેલી વાર હું આટલું સમજી છું. ખરેખર પ્રભુજી, ધન્યવાદ. પછી કૃષ્ણની કૃપા છે. તો હવે આ રીતે જો 16 માળા કોઈનું ટાર્ગેટ બનાવે તો પછી એનો બેડો પાર થઈ ગયો. બસ.
કે એટલે એના દરેકે શ્વાસમાં ભગવાન શ્રી કૃષ્ણનું નામ લેવાય છે. બસ એવી રીતે એનું લોજિક છે. તો હવે આના રિલેટેડ જો બીજા કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. અને ધન્ય માતાજી, આપ કોણે કેલ્ક્યુલેશન કોણે બધું મને હેલ્પ કરી? રાધે કૃષ્ણ સર. આપણે ધ્વનિ માતાજી. ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ ધ્વનિ માતાજી. જય શ્રી કૃષ્ણ સર. જય શ્રી કૃષ્ણ માતાજી. ઓકે, તો બીજા કોઈ પ્રશ્ન? પ્રભુ, એક પ્રશ્ન છે કે 41 ને 42 ના શ્લોકમાં એમ કહેવામાં આવ્યું કે જે યોગની સિદ્ધિ પ્રાપ્ત કરી ન શકે ને પાછા વળી ગયા અથવા તો અલ્ટિમેટ જગ્યાએ ન પહોંચી શક્યા હોય તો એનો પુનર્જન્મ ધનિષ્ઠ પરિવારમાં થાય અથવા બહુ જ્ઞાની પરિવારમાં એનો થાય. તો એનો અર્થ એમ કરી શકાય કે ભગવાને એક વધારે તક આપી, એમ ગણી શકાય? જી હા, ઓફકોર્સ. કારણ કે ભગવાને શું કીધું છે, આપણે આગલા અધ્યાયમાં જોઈએ છીએ, મારા ભક્તોનો કદી વિનાશ થતો નથી. એનો મતલબ શું કે ભાઈ ભક્તોએ જે કાંઈ પણ પ્રગતિ કરી છે આ જન્મમાં, અને જે લેવલથી ભટકો છે અથવા વિચલિત થયો છે, તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણને મોકો આપે જ છે અને પછી આવતા જન્મમાંથી એ જ લેવલથી અથવા તો થોડી ઘણી ઓર એડવાન્સ લેવલથી એની ભક્તિ શરૂ કરે છે અને ભગવાનને પ્રાપ્ત કરે છે. બીજો એક પ્રશ્ન હતો કે જે શ્વાસને લેવાને મૂકવાનો ઉચ્છ્વાસ અને શ્વાસ, એમાં 1 મિનિટમાં સામાન્ય સંજોગોમાં 12 વખત લઈ શકાય એમ આપણે કહ્યું, બરોબર? હવે આ જે ક્રિયા છે સામાન્ય માણસ 12 વખત લઈ શકે મિનિમમ, એવું કહ્યું, બરોબર? હવે એની જે ગણતરી આપણે માળા સાથે કરી 108 ના મણકા સાથે ને 1 કલાકની 60 મિનિટ સાથે, અને એના પ્રમાણે જે રિઝલ્ટ આવ્યું એ રિઝલ્ટ પ્રમાણે આપણો લાઈફ સ્પાન વધઘટ થાય ખરો? કેમ કે આપણે એમ કહેવામાં કે શ્વાસ ગણતરીપૂર્વક ન માણસ જન્મે ત્યારથી કે કેટલા વખત આનો શ્વાસ લેવાનો છે, મૂકવાનો છે, ક્યારે જગતમાંથી મૃત્યુ થવાનું છે એનું, એ નિશ્ચિત છે. તો એ ગણિતમાં કઈ ફેર પડે ખરો? હા, પડે. ઓકે, ધન્યવાદ પ્રભુ. ઇવન એ પણ ચીજ આપણે ભગવદ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ જ કીધેલું છે કે ભાઈ જે આવી રીતે ભક્ત હોય છે એનું નજીકના ભવિષ્યમાં જ એની મુક્તિ નિશ્ચિત છે. એટલે કે જલ્દી ને જલ્દી એ દ્વાર સુધી પહોંચી જાય છે. અને જે માણસ આવી રીતે નથી કરતો અથવા તો જે અસુરો ની બધામાં હોય છે, તો ઘણી વાર એની લંબાઈ બી છે. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન? ચાલો, તો આજે આપણે વિરામ લઈએ. કાલે 7મો અધ્યાય છે, જ્ઞાન વિજ્ઞાન યોગ. બહુ સરસ અધ્યાય છે. પછી કાલે કોણ શ્લોક બોલવાનું છે ને કોણ અનુવાદ કરવાનું છે નક્કી કરી? શ્લોક તો માતાજી આપ જ લેશો, અને પૂર્ણિમા માતાજી જો જોઈન કરી શકતા હોય તો બહુ જ સારું. પૂર્ણિમા માતાજી આપ છો મારી? તો આપ બંને પ્લીઝ સેવા આપજો, અને ખૂબ ખૂબ ધન્યવાદ આપ બંનેનો. ના પ્રભુજી, તમે કે અમે ખૂબ ધન્યતા અનુભવીએ છીએ કે તમે ધન્યવાદ કરીએ છીએ. બસ, ખૂબ ખૂબ હરે ભગવાન કૃષ્ણ શ્રી કૃષ્ણની કૃપા. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ પ્રભુજી. થેન્ક યુ. જય જય શ્રી શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ.